हरे राम राम हरे हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। चैतन्य महाप्रभु की जय। नामाचार्य हरिदास ठाकुर की जय। हरे कृष्ण। જેની પણ માળા ચાલુ હોય એ માળા પૂરી કરી લે વિનંતી છે, અને જેમને પણ વિડીયો ઓન સાથે માળા કરેલી છે એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. નીલા માતાજી, જયશ્રી માતાજી, હેતલ માતાજી, જીગીસા માતાજી, અને જીગીસા માતાજીની સાથે કદાચ એમના સન પણ હતા. યંગ પર્સન ઓલવેઝ સ્પેશિયલી બ્લેસેડ લાગે આપણને, એમને સ્પેશિયલ આશીર્વાદ હશે આટલી યંગ એજમાં જપ યજ્ઞમાં જોડાયા છે. જીગીસા માતાજી, શું નામ છે એમનું, તમારી સાથે જે હતા એમનું? હરે કૃષ્ણ. યક્ષ નામ છે એનું. યક્ષ. યક્ષ પ્રભુજી, થેન્ક યુ, બહુ સરસ. અમારી સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. રમણ પ્રભુજી પણ સાથે માળા કરી છે વિડીયો ઓન સાથે. લલિત કુમાર વેદ પ્રભુજી હંમેશા માળા કરે છે. થેન્ક યુ પ્રભુજી. અને મને આરતી માતાજીએ તમે નોટ્સ બનાવી હતી એ મોકલાવી હતી, બહુ જ ડિટેલમાં નોટ્સ હતી. થેન્ક યુ. ઇન્સ્પિરેશન મળે છે એવી ડિટેલ નોટ્સ જોઈને. થેન્ક યુ. કેયુર પ્રભુજી પણ ઓન સાથે વિડીયો ઓન સાથે માળા કરી. જલ્પા માતાજીએ, રેયાંશના દાદીમાં હંસા માતાજી, કારણ કે નામ રેયાંશ લખીને આવે છે. અમિતા માતાજીએ વિડીયો ઓન સાથે માળા કરી છે. તેજસ પ્રભુજીએ વિડીયો ઓન સાથે માળા કરી છે. અને વત્સલ કરીને નામ હતું, આઈ ડોન્ટ નો, વત્સલ રામાનુજ, તો માતાજીનું નામ કંઈક અલગ હશે, આઈ ડોન્ટ નો. એમની સાથે એમના સન પણ છે આઈ થિંક. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. શું નામ છે તમારા સનનું? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વત્સલ નામ છે સનનું. અચ્છા અચ્છા, ઓકે. અને તમારું નામ શું છે? પૂર્વી. તમને તમારા બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. પૂર્વી માતાજી, વત્સલ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. આજે આપણને કેવું પ્રભુ ના આયા, રોજ જે એમની માળામાં હોય છે. કેવું પ્રભુનો મેસેજ હતો હરે કૃષ્ણ પ્રભુજી કે એમને કદાચ આજે થોડું લેટ થશે, એટલે ખબર નહીં. હા, અહીંયા જોડાયેલા છે પણ નથી. યસ, ઓકે. તો વી આર સો મેની, આઈ થિંક 30 થી વધારે તો માળા થઈ જ ગઈ છે આપણી સાથે. ધેટ ઇઝ સો ગુડ. એક નાનું કીર્તન કરીએ માતાજી, સ્ટાર્ટ. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નમો વિષ્ણુપદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा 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 हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा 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 हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा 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 हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा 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 हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा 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 हरे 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 रामा
राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग, जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग। जय राधा कृष्ण चंद्र राधे, जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा, जय श्री राधे गोविंदा, जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा, जय श्री राधे गोविंदा। जय श्रीला प्रभुपाद प्रभुपाद प्रभुपाद, जय श्रीला प्रभुपाद, जय श्रीला प्रभुपाद प्रभुपाद प्रभुपाद, जय श्रीला प्रभुपाद। हरे कृष्ण प्रभुजी। सॉरी मारो वॉइस आज थोड़ो डाउन છે. નહીં સરસ. કીર્તન તો એવું છે ને કે આમ સાંભળીએ તો ખબર ના પડે કે તમને કઈ તકલીફ છે, તમને લાગે કે તમને તકલીફ છે, અમને ખબર નથી પડતી. એટલે આજે મેં ફૂલ વોલ્યુમમાં નથી કર્યું એટલા માટે મને તો ખ્યાલ છે. બધા બીજા ભક્તોને કદાચ લાગ્યું હશે. ના ના નથી લાગ્યું. રાઈટ. ઓકે, થેન્ક યુ. તમારા બધાનો ખૂબ ખૂબ સ્વાગત કરું છું. વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના યજ્ઞમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર છે તમારા બધાનો. આદિત્ય શાહ પ્રભુજી વેલકમ. તમે વચ્ચે 2 દિવસ હતા નહીં. ઓકે, સો થેન્ક યુ ફોર જોઈનિંગ. કે વંદના મહેતા માતાજી, નરેશ સરૈયા પ્રભુજી, નીતિ મહેતા માતાજી, બાકી બધા તો જપ યજ્ઞમાં જ હતા. હરે કૃષ્ણ. ઓકે, તો આપણે અધ્યાય 6 ધ્યાન યોગ જેને કહેવાય એ ચાલુ કરીએ એ પહેલા થોડુંક રિકેપ કરી લઈએ. ઓકે, અધ્યાય નંબર 1 માં પહેલા તો એનું નામ જ આપણે જાણી લઈએ. અધ્યાય 1 નું નામ પ્રભુપાદે ભગવદ્ ગીતા યથારૂપમાં શું આપ્યું છે? હરે કૃષ્ણ. આ જવાબ તો ફટાક દઈને આવવો જોઈએ એકદમ. બહુ બધા લોકોના હેન્ડ રેસ થવા જોઈએ. યસ, આમાં સિસ્ટમમાં પણ કરી શકાય છે. યસ, વેદ પ્રકાશ પ્રભુજી યુ કેન, સોરી લલિત કુમાર વેદ પ્રભુજી તમે આન્સર આપી શકો છો. હરે કૃષ્ણ. સેનાનું નિરીક્ષણ. સૈન્યનું નિરીક્ષણ. યસ પ્રભુજી, થેન્ક યુ વેરી મચ. પરફેક્ટ. ઓકે, બીજા અધ્યાયનું નામ શું છે? હરે કૃષ્ણ. જલ્પા માતાજી તમે એલોકેટ કરી શકો છો. જિગીષા દેસાઈ માતાજી તમે આનો જવાબ આપી શકો છો. જિગીષા દેસાઈ માતાજી. અચ્છા, એમણે હાથ નીચે કરી દીધો છે. વંદના. હા વંદના મેડમ. ગીતાનો સાર. યસ, થેન્ક યુ માતાજી, થેન્ક યુ. અને ચેટ બોક્સ, હરે કૃષ્ણ, ચેટ બોક્સમાં પણ 3-4 જણાએ આપી દીધા છે. ડોક્ટર મનીષ આહિર, પછી છે જયશ્રી દેસાઈ માતાજી. ઓકે, અને તેજસ મેવાડા પ્રભુ એઝ યુઝ્યુઅલ. રાઈટ, ગીતાનો સાર. ઓકે, ચેપ્ટર નંબર 3 એનું નામ શું છે? ગીતા, ભગવદ ગીતા મૂળ રૂપે જે છે એમાં એનું નામ શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, કર્મયોગ. થેન્ક યુ કેવું પ્રભુ. કર્મયોગ, બરાબર છે. ચોથો અધ્યાય એનું નામ શું છે? હરે કૃષ્ણ. માતાજી હવે તમે જવાબ આપી શકશો? જિગીષા માતાજી તમારો હેન્ડ રેઝ કરેલો છે. પરેશ પ્રભુ તમે. હા, ચોથો અધ્યાય પ્રભુ જ્ઞાન યોગ છે. જ્ઞાન યોગ છે. એનું નામ શું આપ્યું છે પ્રભુપાદે? હરે કૃષ્ણ. યસ, દિવ્ય જ્ઞાન. કોણ બોલ્યું? વંદના માતાજી. વંદના માતાજી. થેન્ક યુ માતાજી, થેન્ક યુ.
હવે 5મો અધ્યાય ગઈકાલ વાળો એનું બોલો, એનું નામ શું છે? હરે કૃષ્ણ. કર્મયોગ. અને બીજું કૃષ્ણ ભાવનામૃતમાં યુક્ત કર્મ. હા, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બરાબર. યસ. ઓકે, તો ધેટ ઇઝ વોટ ઇટ વોઝ. પણ હવે એમાં આપણે જે અમુક ઘટનાઓ જોઈ આ જે 5 અધ્યાયમાં, એ ઘટનાઓ ઉપર હું વાત કેન્દ્રિત કરું તો આપણે એક ઉદાહરણ જોયું હતું કે ભારતના સમ્રાટ અને આખી પૃથ્વીના રાજા હતા, જે બધું જ છોડીને વનમાં ગયા અને પછી જેને કહેવાય કે ભગવાન માટે વનમાં ગયા, પણ એક સામાન્ય આસક્તિમાં હિરણમાં એમની આસક્તિ આવી અને એના કારણે એમને ભગવત ધામ જવા નથી મળતું અને બીજો જન્મ હિરણનો મળે છે. તો એમનું નામ શું હતું? હરે કૃષ્ણ. જેને જવાબ જવાબ આપી દીધો છે, પણ એમનો તો પ્રભુનો હાથ ઉપર થયો છે, નીલા માતાજીનો બી હાથ ઉપર થયો છે. હવે આપો તો ભરત મહારાજ. વેલકમ કેયુર પ્રભુ. યુ આર લેટ. અમે જપમાં તમારી અનુપસ્થિતિ ને અનુભવી. So sorry પ્રભુજી, I am so sorry. નો પ્રોબ્લેમ. ઓકે, સો ભરત મહારાજ હતા. ઓકે, ભરત મહારાજ જ્યારે બીજા જન્મમાં હરણ બન્યા અને પછી હરણ બનીને એ તીર્થ સ્થળમાં ગયા અને ઉચ્છિષ્ટ જે ભક્તોનો મહાપ્રસાદ લીધો અને પછી ત્રીજા જન્મમાં એ જે કહેવાય કે અગેન એમને મનુષ્યનું શરીર મળે છે, ત્યારે એમનું નામ શું હોય છે? હરે કૃષ્ણ. આદિત્ય પ્રભુ. પ્રભુ જળ ભરત નામ હતું તેમનું. જળ ભરત. યસ. થેન્ક યુ. બહુ સરસ. સો બધા જ બહુ વ્યવસ્થિત ધ્યાનથી જેને કહેવાય કે ગીતાના અમૃતનું પાન કરી રહ્યા છે ને, એકદમ સિંગલ ટ્રાયલે જવાબ મળી જાય છે. એટલે દેટ શોઝ કે યુ આર વેરી એટેન્ટિવલી હિયરિંગ. આ એટેન્ટિવલી હિયરિંગ એ આપણે ભક્તિનો જે કહેવાય કે માર્ગ છે. સાંભળીને કૃષ્ણ છે આપણા કાનમાંથી હૃદયમાં આવી જાય છે, એટલે દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઓકે, નેક્સ્ટ ટુ ભરત મહારાજ વોઝ. ઓકે, કોણ હતું? તો નેક્સ્ટ ટુ ભરત મહારાજ વોઝ નારદ મુનિ. ઓકે, નારદ મુનિ હતા અને એના ઉપરનો તો પ્રશ્ન ગઈકાલે પૂછ્યો હતો કે પારધીનું નામ શું હતું ને, એ તો આપણે ચર્ચા થઈ ગઈ, રાઈટ? પણ એ પારધી એ જે મૃગારી હતો, એ મૃગારી જે છે એને નારદજી એક વચન અપાવે છે. તો એ વચન શું હતું? એક તો એને હરિનામનો જપ કરવાનો હતો, બધું છોડીને, બરાબર છે, પણ એક નિયમ આપ્યો હતો એને, એક સંતોષનો નિયમ આપ્યો હતો. તો એ નિયમ શું હતો? હરે કૃષ્ણ. જરૂરી હોય એટલું જ રાખવાનું. હરે કૃષ્ણ. જવાબ આપવાની એટલી ઈચ્છા હોય આપણને કે વેઇટ કરવાની, બરાબર છે, ધેટ્સ ફાઇન, બટ ધેટ શોઝ ધ એન્થુઝાઇઝમ, યુ નો, કે બધાને એમાં જેને કનેક્ટેડનેસ છે, ઉત્સાહ છે. ઓકે, મૃગારીજી ગયા પછી એના પછી આપણે વન મોર સ્ટોરી વી ટુક. what was that? That was related to, yes, હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકુરને તો કેમ ભૂલાય? હે, તો હરિદાસ ઠાકુરને ચૈતન્ય મહાપ્રભુ એટલે ભગવાન શ્રી કૃષ્ણએ સાક્ષાત એમને એક પદવી આપી હતી, એમને એક જેને કહેવાય ને કે જેને એમને એક હોદ્દો આપ્યો હતો. તો એ શું છે? એ પદવી એમને કઈ આપી હતી હરિદાસ ઠાકુરને? નામાચાર્ય. હરે કૃષ્ણ. બહુ સરસ. નામાચાર્ય કીધા છે એમને. મુસ્લિમ પરિવારમાં જન્મ હતો, છતાં પણ એ રોજના 3 લાખ હરે કૃષ્ણના જપ કરતા હતા અને એમની ઉપર એટલો અત્યાચાર કર્યો ત્યારનો જે કાજી હતો, એમને કોરડા ફટકારવાની સજા આપી હતી કે એમના શરીર પર જાહેરમાં કોરડા ફટકારો, કે મુસલમાન થઈને કે હિન્દુઓનું જે નામ લે છે એમ કરીને. પણ એ તો એટલા બધા એમાં મગ્ન હતા, તો એમને કીધું કે આ તો મારાથી ના છૂટે એમ. એટલે એટલા બધા મહાન હતા અને નામાચાર્ય કીધા છે એમને, કારણ કે સૌથી વધારે જપ એમને કર્યા. અને તમે જગન્નાથપુરી જાઓ ને, તો જગન્નાથપુરીમાં એક જગ્યા છે, એક એમની સમાધિ છે, અને બીજી જગ્યા છે એનું નામ છે સિદ્ધ બકુલ. સિદ્ધ બકુલ એવી જગ્યા છે કે જ્યાં આગળ નામાચાર્ય રોજ જપ કરતા હતા અને ચૈતન્ય મહાપ્રભુ રોજ દર્શન કરી જગન્નાથજીના અને ત્યાં આવતા.
કારણ કે આમને એવું હતું કે ભાઈ હું મળવા જઉં તો ખરાબ લાગે કે હું મારો જન્મ જે યવન જાતિમાં થયો છે તો હું કેવી રીતે બધાની વચ્ચે એમને મળવા જઉં. તો ચૈતન્ય મહાપ્રભુ ખુદ એમને રોજ મળવા આવે દર્શન કરીને, અને પછી ભગવાનને ધરાયેલું જે દાંતણ હોય છે એ દાંતણ લઈને આવે છે એક દિવસ, અને પછી એ દાંતણ રોપી દે છે તો બકુલનું વૃક્ષ થાય છે, અને બકુલનું વૃક્ષ એટલું જબરજસ્ત થાય છે. અને પછી એક દિવસ રથયાત્રા વખતે એમના રથના પૈડા બનાવવા માટે એમને બકુલનું થડ જોઈતું હોય છે. ત્યારે એ લોકો આવીને રાજાના સૈનિકો કહે છે કે આ ઝાડ અમે કાપી જઈશું, અને બીજે દિવસે એ લોકો આવે છે તો આખું ઝાડ અંદરથી પોલું થઈ ગયું હોય છે, ખાલી એની છાલ જ રહે છે. અત્યારે પણ એ ઝાડ ત્યાં આગળ છે, આખી છાલ છે એની મોટી, એટલે વૃક્ષ જેવું વૃક્ષ લાગે પણ પોલું, અંદર કશું નહીં, આખું જેને કહેવાય ને કે ખોખરું. એટલે ત્યાં આગળ હજી બી 24 કલાક જે કહેવાય કે કીર્તન ચાલુ હોય છે. તમે ત્યાં જાઓ તો જરૂર ત્યાં માળા કરવાની એ જગ્યાએ. હરિદાસ ઠાકુરની જગ્યા છે, અને ચૈતન્ય મહાપ્રભુ જ્યાં રહેતા હતા એ પણ જગ્યા છે ત્યાં આગળ. એટલે બધું જ છે. એનીવે, so coming back to the revision, revision is complete up to chapter 5. We are already 9:10, so we will start the new chapter. એક જ મિનિટ. નીતિ મહેતા માતાજીએ હાથ કેમ ઊંચો કર્યો છે? હરે કૃષ્ણ. પહેલાનો હશે, મને એવું લાગે છે, પ્રશ્ન પૂછતા હતા ને ત્યારનો હશે. ઓકે, મંગલાચરણ કરી અને આપણે ચાલુ કરીશું. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રી રૂપમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદામ સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓકે, સો વી આર ડન વિથ મંગલાચરણ. ખૂબ જ સરસ મંગલતા વ્યાપી ગઈ છે. હવે આપણે 6થો અધ્યાય શરૂ કરી શકીએ છીએ. મંગલતા તો જરૂર છે, રાઈટ? ઓસ્પિશિયસનેસ. ઓકે, ધ્યાન યોગ. ધ્યાનનું તો બહુ જ, જેને કહેવાય ધ્યાન અને યોગ એ બેનું અત્યારે જબરજસ્ત બિઝનેસ ચાલે છે. સોરી ટુ સે સો, થોડો ડિફિકલ્ટ વર્ડ છે પણ શું કરીએ. ધ્યાન કરવું હોય તો શું કરવું જોઈએ? જુઓ તમે આ ફોટામાં એક ઋષિ મુનિ કે જે કોણ કહો એ બેઠા છે, ધ્યાન કરી રહ્યા છે. તમને શું શું દેખાય છે આ ફોટામાં? ચાલો, હરે કૃષ્ણ. એક પછી એક દરેક જણ એક વસ્તુ કે આ ફોટામાં શું શું દેખાય છે. હરે કૃષ્ણ. યસ, ચાલો ચાલો ચાલો. આમાં તો જોઈને બોલવાનું છે, ઓપન બુક એક્ઝામ. સો બધાને કંઈક તો મળે છે. હરે કૃષ્ણ. એક તો એકાંત. એકાંત છે. હા માતા. યસ, થેન્ક યુ. બોલો બોલો, કોણ બોલે છે? ઉપરથી પ્રકાશ આવે છે ભગવાન. હા, ઉપરથી પ્રકાશ આવે છે. નીલા માતાજી બોલ્યા. કોણ બોલે? ઓકે, હેલો પ્રભુજી. યસ, બોલો. દ્રઢતા જોવા મળે છે ધ્યાનમાં. શું જોવા મળે છે? દ્રઢતા, કે પરિસ્થિતિ કેવી પણ છે તો પણ ધ્યાન નથી. યસ, થેન્ક યુ ડિમ્પલ માતાજી, થેન્ક યુ. બહુ વિષમ પરિસ્થિતિમાં ધ્યાન કરી રહ્યા છે, અને અડધી આંખ ખુલ્લી વિષમ છે. પરિસ્થિતિ હોવા છતાં બહુ ધ્યાન, પૂરો 100% કોન્સન્ટ્રેશન છે એમનું ધ્યાનમાં. થેન્ક યુ પરેશ પ્રભુ, થેન્ક યુ. હજી કોઈને કંઈક મારે કંઈક જવાબ જોઈએ છે. અંદર જુઓ જરા ધ્યાનથી.
રમણ આકાશ. તમારે કઈ? આકાશમાંથી વાઇબ્રેશન્સ આવે છે. વાઇબ્રેશન્સ આવે છે. કોણ બોલે છે? નામ બોલવાનું હોય તમારું, એટલે મને હા ખબર. હા રમણભાઈ. રમણભાઈ, રમણ પ્રભુ, થેન્ક યુ. ઓકે, વાઇબ્રેશન આવે છે. બોલો, ચલો નેક્સ્ટ. પાછળ જંગલી જાનવરોમાં વાઘ. યસ યસ, કોણ બોલ્યું વાઘ? તેજ. પારસ જાની. તેજસ્વી મેવાડ. તેજસ પ્રભુ, થેન્ક યુ. હરે કૃષ્ણ. સરસ. ઓકે, આરતી માતાજી, યસ. હરે કૃષ્ણ. તમે પણ બોલો, શું દેખાય છે? હરે કૃષ્ણ પ્રભુજી, બસ એ જ કેવું હતું કે જંગલમાં વાઘ દેખાય છે પાછળ. હા, યસ, જંગલ જેવું લાગે છે એકદમ. ત્યાં વન્ય ડુંગર ને બધું છે, વાદળો, ડુંગર, ઝાડ. યસ યસ, આ બધું છે. સાધુના શરીર પર અનેક વનસ્પતિઓ વ્યાપી ચૂકી છે. વનસ્પતિઓ પણ છે અને પર્વતો પ્રભુ આપણે અહીંના ધ્યાનની શક્તિ પણ જોઈ શકીએ છીએ કે ધ્યાન કરો તો તમને બહાર જે ચાલતું હોય કઈ ખબર ના હોય, તમે ખાલી તમારી જ આમ મસ્તીમાં લીન હો. થેન્ક યુ આદિત્ય પ્રભુ, થેન્ક યુ. તો તમારા બધાનો આભાર. બધાના જ જવાબ સાચા હતા અને બધાનું ઓબ્ઝર્વેશન જોતા રહ્યા. કન્ટિન્યુઅસ ધ્યાન કરતા શિર હોય ઉપર એવું લાગે છે. બ્રહ્મરંધ્ર. યસ યસ યસ. હવે સેકન્ડ સ્લાઇડ પર આવી જઈએ આપણે. યોગ એટલે શું? ચલો, યોગ એટલે શું? એનો જવાબ આપો. ચલો, આ ફોટો જોઈને નહીં હો, તમારી જાતે આપવાનો. જોડાવવું. કોણ બોલ્યું? વંદના માતાજી, નીલા માતાજી. યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. બહુ સરસ જવાબ છે, સાચો જવાબ છે. યોગ એટલે જોડાવું. પણ કોની સાથે જોડાવું? હરે કૃષ્ણ. પરમાત્મા સાથે જોડાણ, આત્માનું પરમાત્મા સાથે જોડાણ. જાગૃતિ માતાજીએ પણ લખ્યું છે. યસ, પરફેક્ટ. તો યોગ એટલે પરમાત્મા સાથેનું જોડાણ. પણ હવે તમે જોશો આગળની બધી સ્લાઇડમાં ક્યાંય તમને પરમાત્મા સાથેનું જોડાણ દેખાય તો કહેજો આપણને. બરાબર છે? જો આ એક જે છે ભાઈ, એ હિમાલય જેવી જગ્યાએ જુઓ કેટલી અઘરી આસનમાં જેને કહેવાય એક્સરસાઇઝ કરી રહ્યા છે. એક્સરસાઇઝ જ કહીશું. પછી જુઓ આ બીજા છે. આ તો ઠીક છે, આજુબાજુમાં અગ્નિ સળગાવીને પણ આ રીતે શીર્ષાસન કરીને લોકો કરતા હોય છે. હઠયોગ કહેવાય. હા હા, બરાબર છે. આ બધા અલગ અલગ ટાઈપના યોગ જ છે, પણ એકચ્યુઅલી જોવા જાવ તો યોગની પરિભાષામાં આવતા નથી. આપણે આગળ જોઈશું યોગની પરિભાષા શું છે. આ જુઓ, આ ભાઈ તો જુઓ, આટલું બધું કષ્ટ આપવાનું શરીરને. આપણા શરીરની અંદર આત્મા પણ રહેલો છે અને ભગવાને કીધું કે તમે બહુ વધારે કષ્ટ આપો તો એ આત્માને પણ કષ્ટ પહોંચે. ખાલી 4 માણસોનું ધ્યાન ખેંચવા માટે તમારે આટલું બધું કષ્ટ આપવાનું તમારા શરીરને, મનને, આત્માને. આને યોગ કહેવાય? ના કહેવાય. ના કહેવાય. સાચી વાત છે. 4 માણસનું ધ્યાન ખેંચવા માટે આવું કરવાનું, આને યોગ કહેવાય? આને યોગ કહેવાય? ના. ના કહેવાય. અને બહુ વેસ્ટમાં ફેશન છે બિયર યોગ. બિયર પીવા માટે ની જેને કહેવાય કે એક ઘટના, બરાબર? અને ખાલી એક્સરસાઇઝ કરવાની અને થોડી વારે બિયર પીવાનો. બહુ ફેમસ છે ફોરેનમાં. હા, ગેટુ અથવા બકરી યોગ. ગોટ યોગ. શું કામ? આને એવું ના કહેવાય કે બકરીની એક્સરસાઇઝ કરું છું. યોગાના નામે બધું જ વેચવાનું, કારણ કે એ વેચાય છે. એવું છે. ઓફિસમાં થોડી એક્સરસાઇઝ કરવાની, એરોબિક્સ કરવાનું ને કહેવાનું એવું કે અમે યોગા કરીએ છીએ. બધું બાજુમાં મૂકી દો, વચ્ચે જગ્યા કરી દો અને પછી મંડી. કેટલી જાતના યોગ છે. યોગ ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટેના યોગ, યોગા ફોર પ્રેગ્નન્સી, યોગા ફોર કેટઝેન, ચેર યોગા. ઓ માય ગોડ. અને અહીંયા આગળ આ હિરણ્યકશિપુનો ફોટો છે. જુઓ કેવો કે યોગ ધ્યાન જે બી કોઈ કરે છે એનું શરીર છે ને પાંજરું બની ગયું છે. એના શરીર ઉપર ઉધઈ અને કીડીઓ ચડી ગઈ છે. શરીર રહ્યું જ નથી એકચ્યુઅલી. જયારે બ્રહ્માજી પ્રસન્ન થાય છે એની ઉપર, ત્યારે બ્રહ્માજી એને પહેલા તો એની ઉપર જેને કહેવાય કે પવિત્ર જળનો છંટકાવ કરે છે, ત્યારે એના હાડપિંજરમાંથી શરીર બને છે. નહીતર તો એના શરીરમાંથી માંસ તો જતું જ રહ્યું હતું, ખાલી હાડપિંજર જ વધ્યું હતું. એટલે આને યોગા કહેવાય. યોગા ફોર વેલનેસ, યોગા ફોર બેક કેર, ડેસ્કટોપ યોગા, યોગા સિક્રેટ્સ ફોર બિઝનેસ સક્સેસ, ટેનિસ યોગા, ઓફિસ યોગા, વેઇટ લોસ યોગા. મોસ્ટ ઓફ ધ ટાઈમ શું ચાલે છે કે યોગા એટલે વજન ઘટાડવા માટેના શરીરના એક્સરસાઇઝ,
જનરલી. અને કારણ કે એ વેચાય છે લોકોને શરીરથી આગળ, તો લોકોને ખબર જ નથી પડતી કે શું છે. ગીતા વાંચી હોય અથવા ગીતાના સંપર્કમાં આવ્યા હોય તો ખબર પડે કે ગીતામાં ભગવાને લખ્યું છે કે શરીરની બિયોન્ડ પણ છે અને આપણે શરીર નથી, રાઈટ? આપણે શરીરની અંદર છીએ. મારો હાથ કહીએ છીએ, મતલબ મારો એટલે હું તો કંઈક અલગ છું ને, હું કંઈ હાથ થોડો છું. તો દેટ મીન્સ કે જે બી આ બધું ચાલે છે યોગના નામે સિમ્પલી બિઝનેસ ચાલે છે. તેને કહેવાય ને કે જો દિખતા હૈ વો બિકતા હૈ, એટલે વેચવાનું. અને વર્ષોથી ફોરેનમાં અને બધી જગ્યાએ યોગનો પ્રચાર જે કહેવાય યોગના નામનો, યોગનો સાચા યોગનો તો પ્રચાર જ નથી થયો, કારણ કે આપણે આગળ જોઈશું સાચો યોગ શું છે, પણ એના નામે બધું જ વેચાય છે. અને હવે તો આજકાલ એવું છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ પણ યુનોમાં પ્રસ્તાવ કરીને યોગા, ઇન્ટરનેશનલ યોગા ડે ને એ બધું પ્રસારિત કરી દીધું છે. પણ અનફોર્ચ્યુનેટલી કોઈને પણ ખબર નથી કે યોગ એટલે શું છે. એટલે બધા જ અમુક આસનો કે અમુક એક્સરસાઇઝને યોગ સમજે છે, એટલે જેના કારણે ચાલે છે. ઇટ્સ ઓલ બિઝનેસ. ઓકે, વોટ ઇઝ અષ્ટાંગ યોગ? યોગ, અષ્ટાંગ યોગ જે છે એ પતંજલિ જે છે ઋષિ, એમને આ યોગ આપ્યો અને એમને એના 8 અંગ કીધા, બરાબર? તો બિફોર ગોઈંગ ટુ ધીસ સ્લાઇડ, કોઈને યાદ હોય, આવડતા હોય તો નામ બોલી શકે છે. યોગના 8 અંગ કયા કયા છે? હેન્ડ્સ રેઝ કરી શકો છો, હું અનમ્યુટ કરી આપીશ. યસ પ્લીઝ માતાજી, એવું જ કરો. હા કેયુર પ્રભુ. યમ, નિયમ, આસન, કેયુર પ્રભુ પ્રાણાયામ. એક મિનિટ. કેયુર વંદના માતાજીનો બી હાથ ઉપર છે ને આરતી માતા, વંદના માતા તમે એક બે નામ લઈ શકો છો. ધ્યાન, ધારણા, યમ, નિયમ, પ્રત્યાહાર. એક મિનિટ, આરતી માતાજીનું બી અનમ્યુટ કરો છો. સમાધિ. 8 આવી ગયા, બરાબર ને? હરે કૃષ્ણ. છેલ્લું સમાધિ બાકી હતું, ભૂલી ગયા. યસ. સો આપણે પેલા ઘડિયાળના કાંટાની દિશામાં ચાલુ કરીએ, રાઈટ? એટલે એક લખ્યું હોય ને ત્યાં આગળ આપણે જોઈએ તો યમ, સૌથી પહેલું યમ જોઈએ. યમ માને એક્સટર્નલ ડિસિપ્લિન, બહારની શિસ્ત જોઈએ, બરાબર? પહેલા શરીરની ડિસિપ્લિનથી ચાલુ થાય યોગ. શરીરની ડિસિપ્લિન ના હોય તો યોગ ચાલુ થાય નહીં. બીજું છે નિયમ, એટલે મનની ડિસિપ્લિન. આસન એટલે પ્રોપર પોઝિશનમાં બેસવું કે પ્રોપર પોઝિશનમાં શરીરને રાખવું. પ્રાણાયામ એટલે શ્વાસનું નિયંત્રણ કરવું. પ્રત્યાહાર એટલે આપણી બધી જ ઇન્દ્રિયોમાંથી પ્રાણ જે છે અથવા તો જે શક્તિ છે એને ખેંચી લેવી. ધારણ એટલે એને એકાગ્ર કરવી. કોની ઉપર? તો કે ભગવાન ઉપર. અને જ્યારે ખરેખર એકાગ્ર થઈ જાય ત્યારે આપણે ધ્યાન કર્યું કહેવાય. અને ખરેખર જ્યારે ધ્યાન થાય તો આપણને બીજું કશું ના દેખાય અને આપણે ભગવાનમાં જ રત હોઈએ તો એને સમાધિ કહેવાય. પણ આ કરવા માટે શું કરવું જોઈએ? જો 10મા શ્લોકમાં ભગવાન કહે છે એને કે જેણે આ અષ્ટાંગ યોગ કે જે યોગ કરવો હોય એને સૌથી પહેલા એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રણ કરવું જોઈએ. ફર્સ્ટ કન્ડિશન, આ પહેલું પગથિયું જ આ છે. એકાંત જગ્યાએ જતું રહેવાનું, જંગલ જેવી જગ્યાએ, જેવી તેવી જગ્યા નહીં. આ જે મુનિ બેઠા છે એવી જગ્યાએ કે જ્યાં આગળ તમને કોઈ મનુષ્ય સંપર્ક ન કરી શકે, કે તમે કોઈ મનુષ્યનો સંપર્ક ન કરી શકો, એવી જગ્યાએ. ઇઝ ધેટ પોસિબલ ઇન ટુડેઝ લાઈફ? એબ્સોલ્યુટલી નોટ ને. તમે ક્યાંથી જંગલમાં રહી શકો? આપણો તો ઉછેર જ નથી થયો. પહેલા તો એવું હતું કે જ્યારે વૈદિક સમયમાં બાળકો નાનપણથી આશ્રમમાં જતા, 25 વર્ષ સુધી આશ્રમમાં રહેતા ને આશ્રમો જનરલી નદી કિનારે કે ઘનઘોર જે જંગલ હોય એના પાર કે એવી રીતે કોઈ વ્યવસ્થિત જગ્યાએ હતા, જેથી લોકોને જંગલમાં અઘરું ન લાગતું. માણસોને મિનિમમ જરૂરિયાત ઉપર જીવવાની ટ્રેનિંગ જીવનના શરૂઆતના જે ઘડતરના વર્ષો છે ને ત્યારે જ આપી દેવામાં આવતી. ત્યારે જ શીખવાડવામાં આવતા વેદાંત સૂત્રના જે બેસિક કોન્સેપ્ટ છે. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. શું મિનિંગ છે એનો? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા એટલે ઇસ્કોન જુહુમાં જાવ તો તમને મોટું બોર્ડ મળે, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ અથાતો બ્રહ્મ જિજ્ઞાસા? આપણે વાત થઈ છે પહેલા, એવું નથી, નવું પૂછું છું. હરે કૃષ્ણ. કોઈ જવાબ આપવા માંગે તો હેન્ડ રેઝ કરશો. જાની પ્રભુનો એક છે, મનને વિચલિત ન થવા દે, એક
એક વસ્તુમાં સ્થિર અચ્છા તો યોગ માટેનો છે. My bad. યસ, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. અચ્છા પ્રભુ. પ્રભુ જાણવાની ઈચ્છા. ઓકે, ટુ સમ એક્સટેન્ટ નજીક જ છો તમે. નીતિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ નીતિ માતાજી, તમે અનમ્યુટ કરી શકો છો. ब्रह्म ने जानवानी इच्छा और जिज्ञासा. પરફેક્ટ, પરફેક્ટ માતાજી. તો જીવન, મનુષ્ય જીવન છે શેના માટે છે? તો પહેલું જ સૂત્ર એમાં જ એમ કે છે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. ભગવાનને જાણવાની જિજ્ઞાસા. જિજ્ઞાસા એટલે ક્યુરિયોસિટી. ક્યુરિયોસિટી, જિજ્ઞાસા હોય તો જ મનુષ્ય જીવન સાર્થક છે. બાકી ઘણાને એવી જિજ્ઞાસા હોય છે કે મારે પ્લેન કેવી રીતે ઉડે છે એ જાણવું છે, બરાબર. ઘણા લોકોને એવી જિજ્ઞાસા હોય કે મારે એ જાણવું છે કે મોટા મોટા મશીન કેવી રીતે બને છે, રાઈટ. ઘણાને એવી જિજ્ઞાસા હોય કે મનુષ્ય શરીરનું ઓપરેશન કેવી રીતે થાય છે. એટલે કોઈને ડોક્ટર, કોઈને એસ્ટ્રોનોટ, કોઈને એન્જિનિયર બનવું હોય, એ બધી જિજ્ઞાસા હોય છે. પણ જ્યારે ગુરુકુલમાં જતા હતા તો વૈદિક સમયમાં પહેલાથી જ શીખવાડવામાં આવતું કે કેવી રીતે મનુષ્ય રહી શકે અને એવું શું કામ રહેવું જોઈએ, એવું અલગ રહેવાનું કારણ શું? તો કે આ કારણ હતું. પણ પ્રભુપાદ બહુ જ ક્લિયરલી લખે છે, કારણ કે આચાર્યની બુક વાંચવાથી આ જ ફાયદો છે કે આજના સમયમાં કોન્ટેમ્પરરી અત્યારે શું લાગુ પાડી શકાય એ આપણને આચાર્ય કહે. આચાર્ય કહે છે કે કળિયુગમાં મનુષ્ય જંગલમાં જઈને એકલો રહી શકતો નથી, અને આપણને બધાને ખબર છે કે આ પ્રેક્ટિકલ નથી. એટલે પહેલું જ સ્ટેપ છે અષ્ટાંગ યોગનું યમ. એ જ આપણે ક્વોલિફાય નથી કરી શકતા. પાછળના સ્ટેપ તો હજી હવે આગળ વાત કરશું, પણ ઇટ ઇઝ નોટ પોસિબલ. અને આ એવું નથી કે પેલું જેને કહેવાય ને કે એકોમોડેટિવ પેકેજ. પેલી તમે અમુક જગ્યાએ જાઓ, આઈ ડોન્ટ નો, મોરબીથી બી 2-3 જણા હતા. તો મોરબીમાં એક ઠાકર લોજ છે, વન્સ અપોન અ ટાઈમ આઈ વિઝિટેડ, મને ખબર છે. તો એમાં મોટી થાળી આપે, એમાં લગભગ 50 આઈટમો હોય, અને પછી એમાંથી જેને જે જોઈએ એ લે અને બાકીનું બાજુમાં કાઢી દે. એટલે અંદર નાની નાની ડીશો હોય થાળીમાં. એટલે જેટલી તમે રાખો એ પ્રમાણે તમારું બિલ થાય. એમ ધેટ ઇઝ હાઉ ધ કોન્સેપ્ટ ઇઝ. તો આ યોગ એવું નથી કે આમાંથી તમને સિલેક્ટિવલી જે જે પસંદ કરો એટલું તમે કરી શકો એટલું કરો અને બાકીનું કાઢ નાખો તો બી તમે એને યોગ કહેવાય. નો. પતંજલિનું તમે યોગશાસ્ત્ર વાંચો, બહુ જ ક્લિયરલી એને લખ્યું છે. યમથી જ ચાલુ થાય છે. યમ અહીંયા આગળ ભગવાન ક્લિયરલી ગીતામાં કહે છે, ભગવાન પોતે કહે છે કે એકલા એકાંત સ્થળમાં જવું જોઈએ. ઇઝ ઇટ પોસિબલ? નો. તો તમે ક્યાંથી યોગા કરી શકો? આપણે બધા ધ્યાન ને યોગની વાતો કરીએ છીએ. ઇટ ઇઝ પ્રેક્ટિકલી નોટ મીટિંગ ધ બેસિક રિક્વાયરમેન્ટ ઓફ ધ ડેફિનેશન ઓફ યોગા. જે એની મૂળભૂત જે એની જરૂરિયાત છે એ જ સંતોષાતી નથી. સેકન્ડ, ખાવાની, સુવાની, કામ કરવાની અને મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું. ઓકે. થર્ડ, કુસા ઘાસને જમીન પર મૂકો, મૃગ ચર્મથી ઢાંકી દો, બહુ ઊંચું કે બહુ નીચું સ્થાન ના હોવું જોઈએ. પછી યોગીએ પોતાનું શરીર, ગરદન, માથાને સીધું રાખવાનું, આંખને નાકની ટોચ પર એકાગ્ર કરવાની, અને પછી મારું ધ્યાન કરવાનું, બરાબર. પ્રાણાયામ, પછી કુંભક કરવાનું, એટલે શ્વાસ જે હોય કાં તો બહાર રોકો અને પછી અંદર લાવીને રોકો, તો એ રીતે કુંભક થાય. તો એ બધું કરવાનું. તો પ્રત્યાહાર, પછી પ્રત્યાહાર એટલે બધી ઇન્દ્રિયોમાંથી પ્રાણ શક્તિને ખેંચી લો. પછી ધારણા, પછી ધ્યાન. કેવું ધ્યાન કરવાનું લખ્યું છે કે વાયુ રહિત સ્થાનમાં, એટલે જ્યાં પંખો ચાલુ ના હોય, પવન ના આવતો હોય, બારીઓ ખુલ્લી ના હોય, એવી જગ્યાએ દીવો જેવી રીતે કેવો આમ એકદમ સ્થિર ચાલુ હોય, એટલું મન આપણું સ્થિર રહેવું જોઈએ, ત્યારે એને ધ્યાન કર્યું કહેવાય. એટલે અને પછી છેલ્લે જ્યારે કોઈ પણ મુશ્કેલી, એટલે દાખલા તરીકે અહીંયા પાછળ વાઘ આવ્યો છે તો બી યોગીને કંઈ તકલીફ ના પડે, મન એનું સ્થિર રહે, ત્યારે એને યોગની સિદ્ધિ પ્રાપ્ત કરી કહેવાય. તો આ પ્રયત્ન કરવા આપણે તૈયાર છીએ? એબ્સોલ્યુટલી નોટ પોસિબલ. અને ભગવાન આ સમજાવે છે કોને? અર્જુનજીને સમજાવે છે. અર્જુન કોણ હતા અહીંયા બતાવે છે. એ જયારે નાના હતા ત્યારે ગુરુ દ્રોણે પરીક્ષા લીધી. એ 100 કૌરવો, 5 પાંડવો, બીજા ઘણા બધા કુમારો હતા, અને પૂછ્યું બધાને કે પેલું સામે શું દેખાય છે? તો કોઈ કે મને કેરી દેખાય છે, કોઈ કે ઝાડ દેખાય છે, ઝાડનું પાંદડું દેખાય છે, ડાળી દેખાય છે. અર્જુને કીધું કે મને પક્ષીની આંખ દેખાય છે, રાઈટ. એટલું બધું એની જેને કહેવાય કે એકાગ્રતા હતી. પછી જ્યારે દ્રૌપદીનો સ્વયંવર હતો ત્યારે નીચે પાણીમાં એનું પ્રતિબિંબ જોઈ અને એને માછલીની આંખ વીતી હતી. એટલી એની જે કહેવાય કે એના અંગો ઉપરનો કંટ્રોલ હતો. આમાં કંટ્રોલ જોઈએ ને. નીચે જ્યારે દેખાય માછલી પાછી ગોળ ફરતી હોય
અને જ્યારે ખરેખર એક્ઝેક્ટ લોકેશન પર આવે ત્યારે જ તમારું તીર છૂટવું જોઈએ અને માઇન્ડમાં કેલ્ક્યુલેશન થવું જોઈએ કે આ તીર આટલા સમય જ્યારે ઉપર પહોંચશે ત્યારે માછલી એ જ પોઝિશનમાં હશે ને એને વાગશે. એટલે આટલો બધો એ જેને કહેવાય કે મનને કંટ્રોલ કરવા વાળો અને ફોકસ્ડ માણસ હતો. અને જ્યારે વનવાસ હતો ત્યારે બી એને ઘણા બધા ઋષિ મુનિઓના આશીર્વાદ મળેલા હતા. ખુદ મહાદેવજી એને એક વખત એની ટેસ્ટિંગ કરવા માટે આવ્યા હતા અને મહાદેવજી એની યુદ્ધ કળાથી ને એના જે કહેવાય ને કે સાહસથી પ્રભાવિત થઈ અને એને પશુપતાસ્ત્ર આપે છે. એટલે સામાન્ય માણસ નતો, નર અને નારાયણ. તમે બદ્રી કેદાર જાઓ ત્યાં નર નારાયણ પર્વત છે. એટલે નર અને નારાયણ જે બે ઋષિ હતા એમાં નારાયણ ભગવાન કૃષ્ણ હતા અને નર ખુદ અર્જુનજી હતા. એટલે યુ ઇઝ નોટ એન ઓર્ડિનરી મેન. સામાન્ય માણસ નથી એ રહ્યો. છતાંય એ શું કે છે? જુઓ, ભગવાનને આવું કે છે, ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ્રણમ તસ્યા અહમ નિગ્રહમ મન્ને વાયોર ઈવાસુ દુષ્કરમ. કે ભગવાન મન તો બહુ ચંચળ છે, બહુ જ ચંચળ છે. અને કેવું છે કે બળવાળું છે, અને મનમાં બહુ શક્તિ છે કે અને એને નિગ્રહ કરવો, નિગ્રહ એટલે કંટ્રોલ કરવો, એ બહુ જ મુશ્કેલ છે. કેવો મુશ્કેલ છે? વાયુ ઈવાસુ દુષ્કરમ. એટલે પવનને કે હવાને જેવી રીતે કંટ્રોલ કરવી મુશ્કેલ છે એમ મનને કંટ્રોલ કરવું મુશ્કેલ છે. તમને બધાને, ઘણા બધાને ખબર હશે કે અર્જુન પાસે અનેક પ્રકારના શસ્ત્રો હતા અને એમાંનું એક શસ્ત્ર એની પાસે વાયુ અસ્ત્ર હતું. એટલે એને એટલી બધી સાધના કરેલી કે વાયુને પણ કંટ્રોલ કરી શકતો હતો એ રહ્યો. બવંડર લાવો હોય, પેલું શું કહેવાય, વાવાઝોડું લાવવું હોય તો એ વાવાઝોડું પણ લાવી શકે સામેની સેના ઉપર. એટલું મોટી એની પાસે શક્તિ હતી. એટલે એણે કીધું કે એવી શક્તિ લાવવામાં પણ મને જેટલી તકલીફ નથી પડી એના કરતા અનેક ગણી વધારે તકલીફ મને મનને કંટ્રોલ કરવામાં પડે છે. હવે વિચારો, એ વખતે એવો સમય હતો, ત્રેતાયુગ હતો, બરાબર? એટલે આપણા કરતા તો અનેક ગણો સારો સમય હતો. અને એનો જન્મ જે કુળમાં થયો હતો એ કુળ પણ આખું જેને કહેવાય કે યોગ્ય ભક્તોનું કુળ હતું. ભગવાનનો એ જે કહેવાય ખાસ મિત્ર અને સખા હતો, બરાબર? એ બધું હોવા છતાં પણ એ આમ કહે છે કે મનને કંટ્રોલ કરવું મુશ્કેલ છે. તો પછી એ એમ કે છે આ યોગ ના કરી શકે, તો તમે ને હું કોણ છીએ કે જે આ યોગ કરી શકે? યોગના નામે જે આખો મિથ્યાચાર વ્યાપી ગયો છે ને એની સામે આ પ્રશ્ન છે, બરાબર? લોકો પોતપોતાના મનગઢંત વાતોથી યોગને જે કહેવાય કે એક બિઝનેસ બનાવી રહ્યા છે, જેને અહીંયા આગળ એકદમ ક્લિયરલી ભગવદ્ ગીતામાં જેને કહેવાય કે કેન્સલ કરી નાખવામાં આવ્યો છે. અર્જુન પોતે ના પાડે છે. અર્જુન જેવા અર્જુન ના પાડે તો તમે ને હું એમ કહીએ કે હું યોગ કરીશ તો ઇઝ ધેટ ફિઝિબલ? બિલકુલ શક્ય નથી, બરાબર? શ્રી ભગવાન વાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગૃહમ ચલમ અભ્યાસેન યુક્તુ કૌંતેય વૈરાગ્યેન ચ ગૃહ્યતે. ભગવાન શું કહે છે કે એ કુંતી પુત્ર, જો તમે જુઓ, આજે પ્રોત્સાહન આપવાનું પણ એક કાર્ય છે ને, એ ભગવાન પાસેથી શીખવા જેવું છે. આપણે કેવી રીતે પ્રોત્સાહન આપવું. તમે જુઓ, અર્જુન આટલી કન્ડિશનમાં છે, એવી કન્ડિશનમાં છે કે પોતાના જીવનનું સૌથી ડિફિકલ્ટ ટાઈમ ફેસ કરી રહ્યો છે, રાઈટ? અત્યારે એના જીવનનો કપરામાં કપરો સમય છે કે એ આટલો બધો પ્રભાવી, આટલો બધો યશવાળો અને આટલો બધો સામર્થ્યવાળો હોવા છતાં એને ભાગી જવાની ઈચ્છા થઈ છે. એટલે આટલો કપરો સમય ક્યારે ના હોય ત્યારે પણ એને પ્રોત્સાહન આપવા માટે ભગવાન એને મહાબાહો કહીને બોલાવે છે. ધીસ ઇઝ વોટ વી હેવ ટુ લર્ન ફ્રોમ ધ લોર્ડ. ભગવાન પાસેથી શીખવાનું છે. એક સારા શિક્ષક, એક સારા ગાઈડ, એક સારા માર્ગદર્શક કેવી રીતે બની શકાય. તમે સામેની વ્યક્તિને ખાલી એમ કહો કે તું સારો છે, ખોટો છે, એના કરતાં તમે એના ગુણોને પકડો તમે અને એ ગુણોને બિરદાવો તો એનામાં ઓટોમેટિકલી કોન્ફિડન્સનો સંચાર થશે. આજકાલ તો પેલા સેલ્ફ કોન્ફિડન્સના ટોક્સ, બુક્સ, એ બધું એટલું બધું ચાલી નીકળ્યું છે કે પોઝિટિવ ટોક્સ જેને કહેવાય કે ઇટ ઇઝ ઓલ્સો બીકમ અનધર બિઝનેસ, રાઈટ? પણ ભગવાન જે છે એ સીધા ગીતામાંથી 5000 વર્ષ પહેલાથી આ બધું શીખવાડી ગયા છે. અને આ લોકો શું છે, ગીતામાંથી કોન્સેપ્ટ ઉઠાવે છે પણ ગીતાનું નામ કે ભગવાનનું નામ લઈ શકતા નથી, બરાબર? પણ અહીંયાથી આપણે શીખવાનું છે. મહાબાહો, યુ આર વેરી પાવરફુલ, માઇટી આર્મ. માઇટી આર્મ જેને કહેવાય ને, મહાબાહો. અને ભગવાન પોતે કહે છે કે યસ, એ ચંચળ છે, અઘરું છે, પણ બે વસ્તુ દ્વારા એને શક્ય છે. અભ્યાસ માને રિપીટેશન, રિપીટ. આપણે રોજ પેલા ગીતાના અધ્યાયના નામ પૂછીએ તો કોઈને એમ લાગે કે આ રોજ એકના એક નામ કેમ પૂછે છે, રાઈટ?
અમુક પ્રશ્નો રિપીટ પણ થતા હોય, રાઈટ? અને ભગવાન ગીતામાં બી અમુક કેટલી બધી જગ્યાએ રિપીટેશન આવે છે. તો ઇટ ઇઝ પોસિબલ કે રિપીટેશન છે, પણ યોગ વેદોમાં કીધું છે કે સારી વસ્તુ હોય જે જરૂરી હોય એનું રિપીટેશન થવું બહુ જરૂરી છે. નહીં તો ભગવાને આવું ચક્ર જ ના બનાવ્યું હોત ને. રોજ રાત્રે ઊંઘી જવાનું, રોજ સવારે ઉઠવાનું, રિપીટેશન નથી. રોજ ખાવાનું, રિપીટેશન નથી. રોજ નાહવાનું, જે નાતા હોય એના માટે ઓફકોર્સ, પણ યસ, તો ધેર ઇઝ અ રિપીટેશન ઓફ ઓલ ધ ગુડ થિંગ્સ. એવી રીતે અહીંયા આગળ ભગવાન અભ્યાસનું મહત્વ સમજાય છે. આપણે 18 દિવસનો ગીતાનો જે યજ્ઞ રાખેલો છે, 18 દિવસનો અભ્યાસ થાય ને તો ઓટોમેટિકલી જેને કહેવાય કે તમારામાં ભગવાનના જ્ઞાનનો સંચાર થવા માટેની જે પૂર્વ તૈયારી હોય એ ઓટોમેટિકલી થઈ જાય. એટલા માટે આ જે ડ્યુરેશન આપણે 18 ચેપ્ટરના 18 અધ્યાય રાખેલા છે. અને ભગવાન બીજો ઉપાય બતાવે છે, વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? ઘણા લોકો એમ કે બધું છોડી કરીને બેસી જવું એટલે વૈરાગ્ય. આપણાથી કાંઈ વૈરાગ્ય થાય નહીં. દેટ ઇઝ નોટ ધ ડેફિનેશન. વૈરાગ્ય એટલે ધીમે ધીમે કરીને આપણે આપણી જે માલિકીપણું છે, આપણું જે ભોગવવાની ઈચ્છા છે અને આપણી જે કંટ્રોલ કરવાની ઈચ્છા છે, એ 3 વસ્તુમાંથી બહાર આવવું, સ્ટેપ બાય સ્ટેપ, યુ નો. એટલે ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ. ઇટ્સ નોટ એન ઓવરનાઇટ પ્રોસેસ કે થઈ જાય. તો આ 2 વસ્તુ ભગવાને એને કીધી છે. હવે ભગવાન કહે છે કે મન શું છે, બરાબર? મન આપણો ફ્રેન્ડ છે. પેલી આવે ને ફેરી ટેલ્સ કે પરી આવીને હેલ્પ કરે અને બીજા એક ડેમન હોય, રાક્ષસ. તો મન મિત્ર છે કે રાક્ષસ છે? બંધુરાત્મનાસ્તસ્ય યેનાત્મૈવત્માત્મના અજિત અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તેતાત્મૈવ શત્રુવત. જેને મન પણ વિજય મેળવ્યો છે તેને માટે મન સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. ભગવાન જ કહે છે જો આપણે મનને કંટ્રોલ નહીં કરીએ તો મન આપણો મોટામાં મોટો શત્રુ બની જવાનો છે. સો ઇટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અત્યારે તો કેવો લિબરલાઇઝેશનનો જમાનો છે, જેને જે કરવું એ કરે. કોઈ કોઈને કશું કહી શકે નહીં. નાના છોકરાને બી કહેતો કે મને નહીં કહેવાનું, મારે જે કરવું હોય એ કરવું, રાઈટ? દેટ ઇઝ નોટ ધ કેસ. અહીંયા કીધું છે કે યુ હેવ ટુ ગ્રેજ્યુઅલી ટ્રેન યોર માઇન્ડ, બરાબર? ઘણી વાર આપણે એમ કહીએ કે હરે કૃષ્ણની માળા કરવાની, તો કોઈને એમ લાગે કે આ કેવી રીતે આ હરે કૃષ્ણની માળા કરવી? બેઠા બેઠા 1000 વિચારો આવે છે, એમ કઈ માળા થતી હશે? રાઈટ? એવા પ્રશ્નો આવે છે, ઘણા બધાને આવે. પણ ભગવાન કહે છે કે જો તમે નહીં કરતા રહો તો એ તમારો ઓપોનન્ટ જ બની જશે, રાઈટ? તમારી સૌથી વધુ શક્તિ શેમાં છે? આપણા મનમાં છે, રાઈટ? અને મનને જ જો આપણે આપણા ફેવરમાં ના લઈએ તો પછી એ આપણા શત્રુ તરીકે કામ કરે. સો આ શ્લોકમાંથી આપણે સમજવાનું છે કે આપણે એને શું બનાવવું. મન અગ્નિ જેવું છે, જ્યારે નિયંત્રિત થાય ત્યારે ચમત્કાર લાવી શકે. આપણા ઘરમાં કંટ્રોલ્ડ ફાયર હોય, પેલો ગેસનો જે ચૂલો હોય એની ઉપર કે સગડી હોય, એમાં એ શું કહેવાય? એ કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટ કહેવાય. કે એ નાના એરિયામાં આપણે અગ્નિને લિમિટેડ માત્રામાં કરી શકીએ, જેથી આપણે એની ઉપર ખાવાનું બનાવી શકીએ, રાઈટ? રાંધી શકીએ. પણ એ જ અગ્નિ જ્યારે નિયંત્રણની બહાર જાય, જ્યારે અહીંયા આગળ દાવાનળ બતાવ્યો છે. દાવાનળ એટલે શું? જે જંગલમાં આગ લાગે, ખાલી પત્તાના ઘર્ષણ થવાથી જે તણખા થતા હોય એમાંથી લાગે ને પછી એવી લાગે કે એને ફાયર ફાઈટરના પેલા બંબા આવે ને એ બી ના હોલવી શકે. હેલિકોપ્ટરમાંથી વર્ષા કરે તો બી ના હોલવાય. અન્ટિલ અનલેસ બધું જ જે સૂકું હોય એ સાફ ના થઈ જાય અને ઘણું બધું લીલું પણ, ત્યાં સુધી એ આગ બંધ ના થાય. ઘણીવાર મહિનાઓ સુધી એ આગ ચાલતી હોય છે. તો મન જે છે આપણને શારીરિક રીતે બીમાર કરી શકે છે. હાઈ બીપી, ડાયાબિટીસ, અલ્સર, અલ્ઝાઇમર, આ બધા ડિસઓર્ડર કેના કારણે થાય છે? મન કંટ્રોલમાં ના હોય એટલે થાય છે. લોકો એમ કે મેં બહુ ગળ્યું ખાધું એટલે થઈ ગયું. કોઈ કહે કે મને આ પરિસ્થિતિમાંથી પસાર થયા એટલે થઈ ગયું. કોઈ કહે છે મને વારસાગત છે. પણ વન ઓફ ધ મેઇન રીઝન ઇઝ નોટ કંટ્રોલિંગ ધ માઇન્ડ. જે વ્યક્તિ યોગમાં સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય છે તેનું સ્થાન શું છે? ભગવાન હવે અર્જુન એવું કહે છે કે ભગવાન તમે તો મને કીધું કે અભ્યાસ કરો, વૈરાગ્ય કરો અને યોગ કરો. અભ્યાસ વૈરાગથી તમે એટલીસ્ટ યુ વિલ બી એબલ ટુ કંટ્રોલ ધ માઇન્ડ. તો અર્જુન કહે છે ચલો હું એ મહેનત કરું, બરાબર? હું મનને કંટ્રોલ કરવાની મહેનત કરું, પણ કદાચ હું નિષ્ફળ થઈ ગયો તો. અને કદાચ નહીં, કદાચ ચાન્સ તો બહુ જ વધારે છે નિષ્ફળ જવાના, કારણ કે કોઈ પણ કંટ્રોલ કરી શકે નહીં. ઇટ્સ અ લિમિટેડ ચાન્સ. તો શું? તો ભગવાન એના 2 જવાબ આપે છે. અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવે છે. એટલે એને સ્વર્ગ લોક કે બીજા જે અપર લોક છે, બીજા બધા સત્ય લોક છે, ભૂલ લોક છે, ભુવલ લોક છે, એ બધા લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવે.
અને પછી સદાચારી લોકોના અથવા ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે. આપણે કહીએ છીએ ને કે ઘણીવાર કોઈ વ્યક્તિ હોય છે, દાખલા તરીકે તમને ફોર્ડનું નામ ખબર હશે. જે ફોર્ડ હતા ને એમને ફોર્ડ કંપનીની સ્થાપના કરીને એ જે ગાડી બનાવે છે, રાઈટ, વર્લ્ડની વન ઓફ ધ લીડિંગ મેન્યુફેક્ચરર ઓફ કાર્સ. તો એ જે છે એમના જે પુત્રના પુત્ર, એટલે શું કહેવાય, પૌત્ર, એના જે પૌત્ર છે એ શ્રીલા પ્રભુપાદના મોટા જેને કહેવાય કે શિષ્ય છે. એ એકવાર શ્રીલા પ્રભુપાદને મળવા ગયા હતા, ત્યાં યુએસમાં પ્રભુપાદ હતા ત્યારે. તો પ્રભુપાદે એમને પૂછ્યું કે વેર ઇઝ આલ્ફ્રેડ ફોર્ડ નાઉ? આલ્ફ્રેડ ફોર્ડ ક્યાં છે? બસ એટલો જ પ્રશ્ન પૂછ્યો. દેર ઇઝ નો અધર ડાયલોગ, દેર ઇઝ નો અધર ઇન્ટરેક્શન, કશી જ બીજી વાત નહીં. એક જ પ્રશ્ન કે આલ્ફ્રેડ ફોર્ડ કે જેમને ફોર્ડ કંપનીની સ્થાપના કરી એ અત્યારે ક્યાં છે? અને જુઓ, જ્યારે આમ જેને કહેવાય ને કે બહુ જ સુકૃતિ ભેગી થઈ ગઈ હોય ત્યારે એક પ્રશ્ન જ તણખાના જેવું કામ કરે ને એ બી જ્યારે ભગવાનના અનન્ય ભક્તના મોહેથી નીકળેલો શબ્દ હોય તો કેવું કામ કરે, સટ્ટ દઈને જેવી રીતે તીર નિશાના પર જાય એવું. અને એક જ સેકન્ડમાં એમને રિયલાઇઝ થઈ ગયું કે મને ખબર નથી મારા દાદા અત્યારે ક્યાં છે. સો આઈ શુડ ઓલ્સો થિંક, મારે પણ વિચારવું જોઈએ કે હું ક્યાં હોઈશ મૃત્યુ પછી. એ તો બહુ જ યંગ હતા એ વખતે, એકદમ યંગ. અને થોડાક જ સમયમાં એ પ્રભુપાદ પાસે જાય છે કે મારે બધું છોડી દેવું છે, મારે સંન્યાસ લેવો છે. બહુ થયું, કારણ કે તમે મારી આંખો ખોલી દીધી. મારા દાદા જે આટલા મહાન હતા, જે એ સમય તો વિશ્વની નંબર 1 કંપની, અને જે બિઝનેસ કે પ્રોફેશનના ફિલ્ડમાં હશે એમને ખ્યાલ હશે, સમ ઓફ ધ બેસ્ટ પ્રેક્ટિસીસ ઓફ HR, હ્યુમન રિસોર્સની જે કહેવાય ઇનિશિયલી જે એસ્ટાબ્લિશમેન્ટ, એ બધું ફોર્ડ કંપનીએ કર્યું ને એના પછી બાકી બધા કન્ટ્રીઝમાં આવ્યું. એ બધું ટાઈમ મેનેજમેન્ટ, હોલિડે પોલિસી, આ બધું જ ફોર્ડ કંપનીએ ચાલુ કરેલું. એટલે હી વોઝ ઇનોવેટિવ, નોટ ઓનલી ઇનોવેટિવ ઇન ટર્મ્સ ઓફ મેકિંગ કાર્સ બટ ઓલ્સો ઇનોવેટિવ ઇન ટર્મ્સ ઓફ હ્યુમન રિસોર્સિસ. એટલે એમનામાં એટલી બધી આવડત હતી, ખાલી ગાડીઓ બનાવી જાણતા એવું નહીં, એમને કેવી રીતે માણસોને હેન્ડલ કરવા એ બી એમનામાં આવડત હતી. તો એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો એ શ્રીલા પ્રભુપાદ પાસે જાય છે કે મારે સંન્યાસ લેવો છે. જે અહીંયા આપણે આગળ જોયું ને, એવા કોઈ એમ કે મારે યોગી બનવું છે. પ્રભુપાદે એમને કીધું, નો, નોટ એટ ઓલ, તારું આ કામ જ નથી કે બધું છોડીને સંન્યાસ લેવાનું. તારે તો ફોર્ડ કંપની જ ચલાવવાની છે અને ફોર્ડ કંપની ચલાવતા ચલાવતા તારે સેવા કરવાની છે. હું જે આ સંસ્થા સ્થાપું છું ઇસ્કોનની, એમાં તારે યોગદાન કરવાનું છે. અને પ્રભુપાદે કીધું કે માયાપુર જે છે, જે ધામ જ્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુ જન્મ્યા હતા, એ ધામમાં આપણે નવદ્વીપ માયાપુર ધામમાં ચૈતન્ય મહાપ્રભુનું વિશ્વનું સૌથી મોટું મંદિર બનાવવાનું છે. અને એમને પ્રણ ઉપાડી લીધું ગુરુના શબ્દો. અને અત્યારે વેદિક પ્લેનેટોરિયમ, વેદિક ટેમ્પલ ઓફ પ્લેનેટોરિયમ, આઈ થિંક યસ, એવું TOP, ટેમ્પલ ઓફ પ્લેનેટોરિયમ, એટલે વેદિક પ્લેનેટ ઓફ પ્લેનેટોરિયમ, એવું કંઈક નામ છે, વેદિક ટેમ્પલ ઓફ પ્લેનેટોરિયમ. યા, તો એ બની રહ્યું છે વિશ્વનું સૌથી મોટામાં મોટું મંદિર. અને એના એ અધ્યક્ષ છે, હમણાં ઇન્ડિયામાં પણ આવેલા, અને આખા ભારતમાં ફરીને એમને બધી જગ્યાએથી જેને કહેવાય કે એનો સહયોગ ભેગો કર્યો. પણ એમને પણ પ્રભુપાદે ના પાડી હતી. મેઇન આ ઉદાહરણ મેં તમને શેના માટે આપું છું કે એમને જયારે કીધું કે હું બધું છોડીને આવું, તો એ તો ઉદાહરણ રૂપ થઈ જાત, રાઈટ, પ્રભુપાદનું નામ થઈ જાત, જાતું જ એમ તો. પણ તો બી એક વાર કે ભાઈ એમને આટલા મોટા વ્યક્તિને સંન્યાસી બનાવી દીધો, પણ એમને ના પાડી, નો, તારે આ જ કરવાનું, તારે કંપની જ ચલાવવાની છે, અને તારે એ કરતા કરતા ભગવાનનું નામ લેવાનું છે. તમે એના ફોટા જુઓ, ગ્રુપમાં આપણે મૂકીશું એમના સ્ટેટમેન્ટ્સ ને એ બધું, તમે વાંચજો. આજની તારીખમાં હી ઇઝ ઇન્ટરનેશનલ ઓનર ઓફ ધ ફોર્ડ કંપની, અને સ્ટીલ હી ચેન્ટ્સ 16 રાઉન્ડ્સ ઓફ મહામંત્ર. 16 માળા કરે છે રોજ, જે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આટલા મોટા બિઝનેસ ટાઇકૂન, અને એક્ટિવલી પાર્ટિસિપેટ કરે છે ભગવદ્ ગીતામાં, એના પઠન પાઠનમાં. એટલે ધીસ ઇઝ હાઉ ધ લાઈફ ઇઝ. એટલે એવી વ્યક્તિ ક્યારે આવે, એ આ શ્લોકમાં કીધું ભગવાને, કે જ્યારે એ ભગવાનના કાર્યમાંથી ફેલ થયો હોય તો થોડા ટાઈમ માટે એને સ્વર્ગ જેવા લોકોમાં વાસ મળે, પછી પૃથ્વી પર કેવા ઘરમાં જન્મ મળશે કે જે ઘરમાં એને પૈસા માટે મહેનત જ ના કરવી પડે. દેર ઇઝ નો એફર્ટ એટ ઓલ. એટલે એને જ્યારે એક ચિનગારી મળે કે જીવન, મનુષ્ય જીવન બહુ જ કિંમતી છે અને મારે એને સાચો ઉપયોગ કરવો જોઈએ, તો ફટ દઈને એનામાં લાગી શકે, એને પછી બીજું કંઈ કરવાની જરૂર ના રહે. અથવા તો એવા ભક્તના કુળમાં જન્મ મળે કે એને બાળપણથી જ એ સંસ્કાર મળે, એ વાતાવરણ મળે.
એટલે એ કહે છે ભગવાન. બીજું કહે છે કે આવો જન્મ ભગવાન કહે છે બહુ જ દુર્લભ છે, એ બધાને નથી મળતો. એટલે અર્જુનને કહે છે, કોન્સોલેશન આપે છે કે ઇવન ઇફ તું ટ્રાય કરીશ, આપણે દાખલા તરીકે ટ્રાય કરીએ કે પ્રભુપાદે કીધું છે કે ભાઈ ભગવાનનું નામ લેવાનું, આપણે ટ્રાય કરીએ અને આપણે પરફેક્ટનેસ ના પણ પામી શકીએ આ જીવનમાં, ધેટ્સ ઓલ રાઈટ. ભગવાને કોન્સોલેશન આપી દીધું છે, નો પ્રોબ્લેમ. તમારું આગળનું જે પ્લાનિંગ છે એ એકદમ સુપર થવાનું છે. એટલે ધેટ ઇઝ વોટ વી શુડ કન્સિડર. એક મહાન યોગી છે આર્યા, આપણા કોણ છે, શું નામ છે, બધાને ખબર હશે, છતાં પણ મને તો તમારા મોંથી સાંભળવાનો આનંદ થશે. હરે કૃષ્ણ. જેને નામ અત્યાર સુધી જવાબ ના આપ્યો એવા કોઈ વ્યક્તિ આપે. પ્રભુ, કેયુર પ્રભુ. હરે કૃષ્ણ. હા કેયુર પ્રભુ. દેવઋષિ નારદ મુનિ. દેવર્ષિ નારદ મુનિ, થેન્ક યુ. હરે કૃષ્ણ. દેવર્ષિ કહેવામાં આવે છે એમને. એમની વાત છે કે એ બહુ નાના હતા, એટલે એ પોતે એકચ્યુઅલી જયારે આવે છે ભાગવતમમાં તો એમની વાત કહે છે વેદવ્યાસજીને કે ગયા જન્મમાં મારો જન્મ એક ગામમાં એક વિધવા માના પેટે થયો હતો. એટલે જયારે જન્મ્યા ત્યારે એમને પિતાને જોયેલા જ નહીં, બરાબર. અને ખૂબ ગરીબી, ગામમાં રહેતા હોય અને એની માતા બીજા બધાના કામ કરીને જીવન ચલાવતા હોય અને ગામના કિનારે ઘર હતું, એમાં રહેતા હતા. એ વખતે વર્ણ વ્યવસ્થા પણ બહુ જ જેને કહેવાય કે પ્રભાવી, એટલે એવા વર્ણમાં પણ જન્મ, એટલે બહુ બધું જેને કહેવાય બહુ જગ્યાએ જવાનું પણ થાય નહીં. અને બાજુમાં મંદિર હતું શ્રી કૃષ્ણજીનું, અને ત્યાં બાજુમાં એ રહેતા હતા. અને પછી ત્યાં એમના ગામમાં ભજનાનંદી સાધુ આવે છે અને એ હંમેશા ભગવાનનું કીર્તન ભજન કરતા હોય છે. અને ચતુર્માસ આવે છે. ચતુર્માસ અત્યારે ચાલે છે, તમારામાંના ઘણા લોકોને ખબર હશે. તો ચતુર્માસ આવે ને એટલે સાધુઓ એક જ જગ્યાએ રહે, એ ચતુર્માસમાં ફરે નહીં તો એક જગ્યાએ ના રોકાય. એ ભગવાનના તીર્થધામોના દર્શન કરતા રહે આખું વર્ષ. ચતુર્માસમાં 4 મહિના એક જગ્યાએ રહે. એટલે મંદિરમાં એ સાધુઓ રોકાયા. એ સાધુઓ મંદિરમાં રોકાયા અને જે નારદજીની માતા હતી એમને એ પણ ઘણા જે કહેવાય ભક્તિભાવવાળા હતા. એટલે એમને નારદજીને કીધું કે તું એમને મળી આવ અને એમને પૂછ કે તમારી જે કંઈ પણ સેવા હોય એ અમે કરી આપીશું. એટલે એ મળવા જાય છે અને આટલો નાનો 7 વર્ષનો બાળક, એને જોઈને સાધુઓને ખૂબ આનંદ થાય છે. કારણ કે આપણે જોયું ને આગલા અધ્યાયમાં શું જોયું કે સાધુ પાસે, ગુરુ પાસે જવું હોય તો શું કરવાનું? એક શ્લોક હતો, શ્લોક જ બોલો, મારે સાંભળવું નથી શું કરવાનું, એ નેક્સ્ટ કહેજો. પણ એ શ્લોક શું હતો? ગુરુ પાસે જવું હોય તો શું કરવું પડે? હરે કૃષ્ણ. ચલો, જેને જેને જવાબ ના આપ્યો હોય એ વ્યક્તિ જવાબ આપી શકે છે. ગુરુ પાસે જવાનો અને કેવી રીતે એમને એપ્રોચ કરવાનો, એનો આપણે ગયા અધ્યાય 5માં જ સુંદર શ્લોક સાંભળ્યો. હરે કૃષ્ણ. શ્લોક બોલવામાં પ્રોબ્લેમ છે? બહુ જાણીતો શ્લોક છે, વાંધો નહીં. ચલો, તમે સ્ટેપ બતાવી દો. 3 સ્ટેપ હતા એમાં. હરે કૃષ્ણ. જી કેયુર પ્રભુ. કેયુર રાવલ પ્રભુ. કેયુર વાઘેલા પ્રભુ. વંદના માતાજી, આરતી માતાજી. હા, વિનમ્ર થઈને ગુરુના ચરણે જવું જોઈએ અને ખાસ કરીને ત્યાં સાધના, સેવા અને સત્સંગમાં રહેવું જોઈએ. હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. ગુરુને રિસ્પેક્ટ થી પ્રશ્ન પણ પૂછવા જોઈએ જે શંકા હોય. યસ યસ. થેન્ક યુ વેરી મચ વંદના માતાજી. થેન્ક યુ વેરી મચ આરતી માતાજી. તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. નથી? બહુ સરસ શ્લોક છે ને પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિનઃ તત્વદર્શિનઃ. જ્ઞાનિનઃ તત્વદર્શિનઃ. એટલે આપણને લાગે કે જ્ઞાની છે, ભક્ત છે, તો એને કેવી રીતે એપ્રોચ કરવો. થેન્ક યુ વેરી મચ કેયુર પ્રભુ. થેન્ક યુ. સો હરે કૃષ્ણ પ્રભુજી. વેલકમ. હરે કૃષ્ણ. સો બહુ જ સરસ શ્લોક છે. નારદજીએ એવું કર્યું. આટલો નાનો બાળક, બરાબર, એને ગીતા વાંચી હશે કે નહીં વાંચી હશે ખબર નથી, બરાબર, પણ એને એ આચાર આવડતો હતો. એટલે આપણા ઘરમાં, આપણી સંસ્કૃતિમાં આ આચાર હોવો જોઈએ કે એનાથી એટલીસ્ટ કેવી રીતે એપ્રોચ કરવો એ તો ખબર છે. આગળ શું કરવું, શું વાત કરવી એ 2 નંબરની વાત છે.
બરાબર. પહેલા તમે કેવી રીતે સામેના માણસને કોન્ટેક્ટ કરો છો. આજના જમાનામાં પણ બિઝનેસ કરવો હોય તમારે, કે તમારે કોઈ પણ મહત્વની ડીલ હોય, ઇવન સામાજિક રીતે પણ તમારે કંઈક મોટા કામ હોય, તો કેવી રીતે તમે બીજા વ્યક્તિને એપ્રોચ કરો છો, દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. અને આપણને ભગવદ્ ગીતામાં ભગવાન પોતે બોલે છે, એમના ખુદના શબ્દો છે, રાઈટ, બીજા કોઈના શબ્દો નથી. તદ વિધિ પ્રણિપાતેન, પ્રણિપાતેન પહેલું જ કીધું પ્રણામ કરવાના. નારદજી 7 વર્ષના વયના બાળક ત્યાં જાય છે અને અદ્ભુત જેને કહેવાય કે સાષ્ટાંગ પ્રણામ કરે છે. અને જે ભક્તો હોય છે એ ખૂબ ખુશ થઈ જાય છે. પરિપ્રશ્ન સેવ્યા, એમને પૂછે છે, બરાબર. પહેલા તો એમનું પૂછે છે કે અમે શું સેવા કરી શકીએ. અને સેવયાનું બહુ મહત્વ છે. અહીંયા આગળ કેટલા બધા વોલન્ટિયર્સ છે તમારી સાથે જ, અહીંયા આગળ જે આપણી સાથે જોઈન કર્યા છે. અને મેં તમને પહેલા પણ કીધું હતું કે 500 કરતા વધારે વોલન્ટિયર્સ છે. અને બીજા ટીચર્સ પણ વોલન્ટિયર જ કહેવાય, એ પણ એક સેવક છે. તો બધા જ સેવા કેમ કરે છે? કારણ કે ભગવાને પોતે કીધું છે પરિપ્રશ્ન સેવયા, એટલે આપણી ગ્રેવિટી વધારવી હોય તો સેવા કરવી પડે, રાઈટ. અહીંયા આગળ આપણી સાથે તેજસ પ્રભુ છે, આરતી માતાજી છે, જલ્પા માતાજી છે, સો મેની, કેટલા બધાના નામ લઉં. બધા જ જેને કહેવાય કે વોલન્ટિયર તરીકે સર્વિસ આપી રહ્યા છે પોતપોતાના સમયમાંથી ટાઈમ કાઢીને. સો દેટ ઇઝ હાઉ વી કેન નો સમથિંગ, બરાબર. જ્ઞાન અંદર ઉતારવાની આ પ્રોસિજર છે. અને પેલા ઋષિમુનિઓ ખૂબ ખુશ થઈ જાય છે અને એને કહે છે કે ઓકે ચલો, અમારું અમુક ખાવાનું એમને કામ આપે છે, કપડાં ધોવાનું. અને નારદ મુનિ તો ત્યાં આગળ જ રહેતા, એમની સાથે જ, એમના ભજન સાંભળે, કીર્તન સાંભળે. પણ નારદ મુનિ કહેતા હતા મારામાં એક ગુણ હતો કે હું નાનો હતો પણ મને બીજું બધું કરવા કરતા આવી રીતે એમનો સત્સંગ લેવો બહુ ગમતો. બીજા બાળક હોય, દાખલા તરીકે આજની વાત કરીએ તો ટીવી છે, મોબાઈલ છે, રમવાનું છે, બધું બહુ ગમે. પણ હી વોઝ વેરી સિન્સિયર બાય ચાઇલ્ડહુડ ઓનલી. જન્મથી જ આટલા બધા એ જે કહેવાય શાંત અને નિર્મળ હતા. અને એ સાધુ સંતોનો સત્સંગ મળ્યો અને રોજ એમના નાના નાના કામ કરી આપે. અને એક બાળક કામ કરતું હોય તો સ્વાભાવિક છે કોઈને આમ આશ્ચર્ય અને આનંદ બંને થાય. તો સાધુઓ ખૂબ ખુશ થઈ ગયા. 4 મહિના ત્યાં રહ્યા અને એમને ખબર પડી કે આ બાળક જે છે આર્થિક રીતે બહુ ખરાબ પરિસ્થિતિ છે, છતાં પણ આવે છે. અને એની માતા બેકએન્ડમાં બધો જ સપોર્ટ કરે છે. કોઈક વાર ખાવાનું બનાવી આપવાનું હોય, કોઈક વાર કપડાં ધોવાના હોય, કોઈક વાર વાસણ ધોવાના હોય, બધું જ કરી આપે. કચરો વાળવાનો હોય તો બાળક પણ જોડે જોડે બધું કામ કરાવે. એક દિવસ સાધુ સંતોને જમી રહ્યા એટલે પછી એમનો જે ઉચ્છિન્ન જે વધેલો હતું ખાવાનું, તો નારદ મુનિ એમની પાસે પરમિશન માંગે છે. જુઓ, પૂછ્યા વગર નથી ખાવાનું, પરમિશન માંગે છે કે તમારો જે મહાપ્રસાદ વધ્યો છે હું ખાઈ શકું. ભગવાનને ધરાયેલો હોય ને ભોગ, એને પ્રસાદ કહેવાય. પણ ભગવાનનો ભક્ત એ જો ભોગ લઈ લે, એ પ્રસાદ લઈ લે અને પછી આપણને આપે ને તો એને મહાપ્રસાદ કહેવાય. અને એમની આજ્ઞા લે છે અને એમને હા પાડે છે, ખૂબ ખુશીથી હા પાડે છે. કારણ કે બાળકે કેટલાય મહિનાઓથી એમની સેવા કરી હોય છે અને એ અન્નને ખાય છે, તુરંત જ એમના કેટલાય જન્મના જે કલ્મશ હોય છે એ નાશ પામી જાય છે. અને સાધુઓનો 4 મહિના પૂરા થાય છે અને જાય છે ત્યારે નારદજીને રડવું આવી જાય છે 7 વર્ષના બાળકને. એ વખતે તો બાળક હોય છે. અને એ લોકો એને જેવી રીતે ગુરુના આશીર્વાદ મળે ને, ભક્તના આશીર્વાદ, આપણે કાલે જોયું હતું, નૃગ મહારાજને પણ એક આશીર્વાદ મળેલા. શેના કારણે એમને ભગવાન કૃષ્ણનો દર્શન થયા? કોણ કહેશે? નૃગ મહારાજની આપણે કાલે ઘટના સાંભળી હતી. એમને દ્વારિકામાં સાક્ષાત ભગવાનનો સ્પર્શ થયો અને એમને ઉગાર્યા. તો એમને કોનો આશીર્વાદ હતો નૃગ મહારાજને? હરે કૃષ્ણ. કેયુર પ્રભુ અથવા નીતિ માતાજી, તમે અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એક ભગવાનના જે ભક્ત હતા એમને ભગવાનના મંદિર બનાવી આપ્યા હતા. એમને કીધું હતું, એમને માગ્યું હતું કે એમને ભગવાનના મંદિર બનાવવા છે. તો એમને, અને પછી એમને આશીર્વાદ આપ્યો હતો એ ભગવાનના ભક્તે. એટલે થેન્ક યુ વેરી મચ. ભક્તના આશીર્વાદ બહુ જરૂરી છે. ભક્ત જે કહે છે કે ભગવાનના ભક્ત છે ને એ ભગવાન કરતા દયાળુ હોય છે. એટલે આપણા બહારનું ઠોકો આવી જાય છે ખટખટ કરીને, આપણે એમને પ્રસન્ન કરી દઈએ તો આપણું કામ ઈઝી થઈ જાય. કારણ કે એમનામાં 2 ગુણ હોય છે, ભક્તમાં 2 ગુણ હોય છે. કયા 2 ગુણ હોય છે? હરે કૃષ્ણ. કાલે કીધું હતું, જેના કારણે ભગવાન એમનું કયું માને છે. જેને જવાબ ના આપ્યો હોય આપી શકે છે. થેન્ક યુ એડવાન્સમાં. ભક્તના 2 ગુણના કારણે ભગવાન એનું વાત માને છે. એટલે એ ભક્ત બીજાની સિફારિશ લઈને જાય અથવા એના માટે પ્રાર્થના કરે તો ભગવાન તરત માની જાય. એ બે વસ્તુ કરે છે ભક્ત. શું કરે છે? હરે કૃષ્ણ. થોડોક અઘરો સવાલ છે, આઈ એગ્રી.
સો નો પ્રોબ્લેમ, યુ કેન ટ્રાય. અગર સાચો પડે તો સાચો, ના પડે તો કશો વાંધો નહીં. હરે કૃષ્ણ. ડિફિકલ્ટ છે. હા વંદના હરે માતાજી. કૃષ્ણ પ્રભુજી. ભક્તનું હૃદય ખૂબ રુજુ હોય છે. ઓકે, પ્રભુજી પ્રશ્ન પાછો પૂછો તો. ભક્તના કયા બે ગુણોના કારણે ભગવાન એની વાત જલ્દી માની જાય છે અને બીજાને હેલ્પ કરવા તૈયાર થઈ જાય છે? જે એમનો ભક્ત ના હોય એને પણ મદદ કરવા ભગવાન તૈયાર થઈ જાય. જો બીજો ભક્ત એવું કહે કે તમે આની મદદ કરો, તો એ કયા બે ગુણો હોય છે ભક્તમાં? સેવા ભાવ. યસ. સેવા ભાવ અને સીવી વ્યાસ પ્રભુ. યસ, સીવી વ્યાસ પ્રભુ, તમે પણ આપી શકો છો જવાબ. ભગવાનની સંપૂર્ણ ભક્તિ. ઓકે, સમર્પણ, એવો ડિમ્પલ માતાજીએ જવાબ આપ્યો છે. હરે કૃષ્ણ. માતાજીએ કરુણા આપ્યો. યસ યસ, સમર્પણ ઇઝ વેરી નિયર. વી કેન ગીવ સ્ટીલ. હજી કોઈને બોલવું હોય તો બોલી શકે છે, પણ ઇટ ઇઝ રાઈટ. સમર્પણ અથવા શરણાગતિ, બે વસ્તુ ભગવાનને ગમે છે, શરણાગતિ અને સેવા. મિસ્ટેક. યસ, થેન્ક યુ. સમર્પણ ડિમ્પલ માતાજી આપ્યો છે. થેન્ક યુ માતાજી. ઇટ વોઝ વેરી ઓલમોસ્ટ, આઈ મીન શરણાગતિ જ છે. તો થેન્ક યુ વેરી મચ. તો આ બે કારણોના કારણે એમની સિફારિશ જલ્દી માને છે. એટલે એના કારણે નારદજીને આશીર્વાદ મળે છે. અને થોડા જ સમયમાં નારદજીની માતાને સર્પદંશ થાય છે અને એમનું મૃત્યુ થાય છે. ગાયને દોતા હોય છે અને સાપ કરડે છે. અને તમે વિચારો કે એક 7 વર્ષનો બાળક, એના જીવનમાં એની માં સિવાય બીજું કોઈ નથી, રાઈટ? અને જ્યારે એ માં મરી જાય તો એ માણસ કેવો થઈ જાય બાળક. પણ આને તો આશીર્વાદ હતા ભગવાનના ભક્તોના. એટલે એ એવું વિચારે છે કે ઠીક છે, ભગવાનની જેવી ઈચ્છા, જો આ જ ઈચ્છા હોય તો આ જ ઈચ્છા. અને પછી એ વનમાં જઈને ભગવાનનું નામ લે છે, કન્ટિન્યુઅસ નામ લે છે. અને ગુરુના આશીર્વાદના કારણે એમને સાક્ષાત ભગવાનના દર્શન થાય છે. અને ભગવાન કહે છે કે તને આ શરીરમાં તું મને પ્રાપ્ત નહીં કરી શકે, આના પછીનું શરીર તારું જે છે એ દૈવીય શરીર હશે ને તું મારો શાશ્વત ભક્ત બનીશ. અને પછી આખું નારદજીને નેક્સ્ટ જન્મમાં ભગવાન નારદજીનું શરીર આપે છે અને પછી એ ભક્ત બને છે. એટલે ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ. એટલે યોગીનો નાશ નહીં. ભલે તમારી ભક્તિ અડધી રહી જાય, ઇટ ડઝન્ટ મેટર. યુ કેન ઓલવેઝ રીચ ટુ ધ ટોપ. કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ અને ભક્તિ યોગ, આ સીડી છે. સીડીનું ટોપ ભક્તિ યોગ છે, બરાબર? જે કૃષ્ણને સમર્પિત કરે અને ભક્ત બને એને સર્વોચ્ચ યોગાભ્યાસ કહેવાય. યોગામાં સૌથી મોટો યોગ શું છે? ભગવાન સાથે કનેક્ટ થવું. ભગવાન કહે છે સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે, તે પોતાના અંતરકરણમાં જ મારું ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે. અને ભગવાન કહે છે, ફાઇનલ ડિસિઝન આપે છે, તે જ બધામાં સર્વોચ્ચ છે. એટલે બીજો કોઈ યોગી નહીં. આંખો બંધ કરો અને ટપકા ઉપર ધ્યાન કેન્દ્રિત કરો, પછી જ્યોતિ જુઓ, પછી આનંદને જુઓ. ધીસ ઇઝ નોટ ગોડ. ભગવાનને તો માઇનસ કરી દીધા આમાંથી. અને ભગવાન આ ધ્યાન યોગનો જ અધ્યાય છે. અને ધ્યાન યોગમાં જ ભગવાન કહે છે કે જે મારી સાથે જ ગાઢ રીતે સંકળાયેલો છે એ જ બધામાં સર્વોચ્ચ છે. બધા યોગી નામ આપી સર્વેશામ, બધા યોગીમાં એ જ સર્વોચ્ચ છે. આ યાદ રાખવાનું છે. હું તમને પૂછીશ પછી કે કેવો યોગી. એટલે જેવા તેવા નહીં કે જે ફલાણા ઢીકણા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે. મારી સાથે જે સંકળાય છે, ધેટ્સ ઓલ. આ બધા જેટલી ગોપીઓ છે એ કોણ છે? જે ભગવાનના ભક્ત હતા એ બધા ગોપી બનીને આવ્યા છે, બરાબર? સો યોગ એટલે એક આધ્યાત્મિક અભ્યાસ છે. શ્રીમદ ભાગવતમમાં કહે છે કૃત યદ ધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખઈ દ્વાપરે પરિચર્યાનામ કલૌ તદ હરિકીર્તના. એટલે સત્યયુગમાં તમે વિષ્ણુનું ધ્યાન કરી શકો છો, ત્રેતામાં યજ્ઞ કરી શકો છો, દ્વાપરમાં તમે મૂર્તિ પૂજા કરી શકો છો, અને કળિયુગમાં તો એક જ ઉપાય છે. શું છે? હરિકીર્તનાથ. આ ખુદ ભાગવતમનો યોગ છે. સત્યયુગમાં ધ્યાન, દ્વાપરમાં મૂર્તિ પૂજા, ત્રેતામાં યજ્ઞ અને કળિયુગમાં માત્ર ને માત્ર ભગવાનના પવિત્ર નામનો જપ. એ પણ ખુદ ભગવાન આવીને ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આપણને કહી ગયા છે. આપણે સીડી પકડવી છે કે લિફ્ટ પકડવી છે આપણી ઉપર છે. સીડી પકડીને અષ્ટાંગ યોગ કરો અને કર્મકાંડ કરો, બધું 10 પગલા ચડો. દેટ ઇઝ અવર પોઈન્ટ.
તો મંત્ર શું છે? મન અને મનની મુક્તિ. આપણે જે આ જે પ્રેક્ટિકલ કીધો છે, ભગવાનને ધરાવવાનું ને જપ કરવાનું, તો આ શિલા પ્રભુપાદ જેવી રીતે કરે છે એવી રીતે આપણે સરસ શાંત રીતે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ના જપ કરવા જોઈએ. એના ક્યાં ક્યાં રેફરન્સ આપેલા છે? તો આ રેફરન્સ જુઓ, તમે નોંધી શકો છો. નારાયણ સંહિતામાં લખેલું છે કે દ્વાપેર જનય વિષ્ણુ પરિચર્યતસ્તુ કેવલૌ કલૌ તું નામ મત્રી પૂજ્યતે ભગવાન હરિ. કલયુગમાં લોકોએ ભગવાનના પવિત્ર નામોનો જપ કરવો જોઈએ. પછી કલિસંતરણ ઉપનિષદ કે ઇતિ ષોડશક નાશનમ, એટલે આ 16 શબ્દો છે. હરે કૃષ્ણ ગણો તો 16 શબ્દો થાય આખા. ઇતિ ષોડશક નામનમ કલી કલ્મશા નાશનમ, એટલે આ જે કલયુગ છે એની કલ્મશાને નાશ કરે છે. નાત પરતર્યો પાય સર્વ વેદેષુ દૃષ્ટતે, એટલે બધા વેદોમાં જુઓ તો આનાથી સારો કોઈ જ ઉપાય નથી. કલિસંતરણ ઉપનિષદમાં લખ્યો છે કે આના કરતા સારો ઉપાય કોઈ જ નથી. ચૈતન્ય મહાપ્રભુએ જે આપણને આપી ગયા એ. પછી ચૈતન્ય ચરિતામૃતમાં કહેવામાં આવે છે હરે નામ એવ કેવલમ, 3 વાર કીધું છે, બરાબર. અને પછી બીજી 3 વાર કહે છે કલૌ નાસ્તેવ ગતિરન્યથા, કલયુગમાં બીજો કોઈ રસ્તો નથી, 1 વાર, બીજો કોઈ રસ્તો નથી બીજી વાર, અને બીજો કોઈ રસ્તો નથી ત્રીજી વાર. 3 વાર કીધું છે. ભાગવત પુરાણમાં કહે છે કલેર દોન નિધે રાજન, આ સુખદેવ ગોસ્વામી કહે છે પરીક્ષિત મહારાજને, કલેર દોષ નિધે રાજન અસ્તિ હે એકો મહાન ગુણા. કલયુગમાં બહુ બધા દોષો છે આપણે, બરાબર. આપણા પાસે વાતાવરણ ખરાબ છે, આપણું માઇન્ડ અનેક જગ્યાએ લાગેલું છે, ઘણા બધા દોષો છે, પણ એમાં એક વિશેષ ગુણ છે, મહાન ગુણો. કીર્તનાદ એવા કૃષ્ણેશ્ય મુક્ત સંગ પરવ્રજે, એટલે કૃષ્ણનું નામ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ જ એવું વસ્તુ છે કે વ્યક્તિને બધા જ ભૌતિક બંધનમાંથી મુક્ત કરી અને ભગવાનના ધામમાં લઈ જાય છે. ખુદ સુખદેવ ગોસ્વામી જે 12 મહાજન્માના એક છે એ કહે છે આ વાત. તો ભગવદ્ ગીતામાં ભગવાન પણ કહે છે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી, યજ્ઞોમાં પવિત્ર નામનો જાપ હું છું. જપ કરતી વખતે શું કરવું જોઈએ કે શરૂ કરતા પહેલા શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. તો ખુશી માતાજી, આ તમે જે મંત્ર છે ગ્રુપમાં પણ મૂકજો. એટલે જે મેઇન જે સુમેરુ કહેવાય ને, જે મોટો મણકો, એની ઉપર આ તમારે પહેલો મંત્ર બોલવાનો. એટલે ચૈતન્ય મહાપ્રભુને એમનું જે ભક્તવૃંદ છે એમને આપણે પ્રણામ કરીને એમના આશીર્વાદ લઈએ તો આપણી બાકીની માળા છે ને એ જે કહેવાય કે એના માટે એમના આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય અને આપણે વધુ ધ્યાનથી કરી શકીએ, અને કોઈ એમાં અપરાધ હોય તો એ ક્ષમા થાય આપણા. એટલા માટે આપણે એમને યાદ કરવાના, બરાબર. પછી જપ આ જુઓ, બીજા બધા મંત્રો છે ને તમને કાનમાં કહેવામાં આવે, સિક્રેટ છે, ગુપ્ત છે, એવું બધું કહેવામાં આવે. આ મંત્ર એવો છે કે તમારે ના ધીમેથી સાંભળવાનો છે, ના ધીમેથી બોલવાનો છે. કેવી રીતે સ્પષ્ટ સંભળાવવો જોઈએ કાનમાં. તમે બોલતા હો તો આપણે કાલે પણ વાત થઈ હતી કે નામાચાર્ય હરિદાસ ઠાકુરે કીધું છે કે જો તમે જપ કરતા હો હરે કૃષ્ણ મહામંત્રનો અને તમારા રૂમમાં એક નાની કીડી હોય અથવા તો એક નાનું સમજો કે પતંગિયું હોય તમારી આજુબાજુમાં, તો પણ એનો પણ ઉદ્ધાર થઈ જાય. આ મંત્ર એવો છે. અને એટલે આપણે કેવી રીતે આપણે બોલીએ એ યજ્ઞની આહુતિ છે અને આપણા કાન છે એ હવન કુંડ છે, એમ સાંભળીને આપણે બોલવાનું છે. એટલે આ મંત્ર જે છે બને એટલું મોટેથી બોલવાનું છે. ક્યારેક તમે એવી જગ્યાએ હો કે બહુ મોટેથી ના બોલી શકો, દેટ્સ ફાઇન, ઇટ્સ ઓલ રાઈટ, પણ અધરવાઇઝ તમારે એ સંભળાય એવી રીતે બોલવાનો છે. ઓકે, સો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. દરેક શબ્દનો સ્પષ્ટ ઉચ્ચાર હોવો જોઈએ. ઘણા લોકો કરતા હોય છે કે મેં 5 મિનિટમાં કે 4 મિનિટમાં માળા કરી લીધી, તો ચોક્કસ એને કંઈક થઈ ગયા હોય. હરે કૃષ્ણ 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 હરે હરે, રામ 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 હરે હરે, એટલે એમાં 2 હરે ખવાઈ ગયા, રાઈટ. તો એવી રીતે 16 શબ્દ છે બરાબર બોલવા જોઈએ. દેટ ઇઝ ધ પ્રોસેસ, બરાબર. એટલે ખવાઈ ના જવા જોઈએ. 5.5 મિનિટથી ઓછી માળા થાય તો સમજવું, ઓછા ટાઈમમાં થાય તો કે તમારે કોઈક શબ્દ જે છે એ ઓછો બોલાય છે. આદર ભક્તિ અને એકાગ્રતા સાથે જપ કરો. આ ધીમે ધીમે આવી જાય, એટલે એમાં ચિંતા નહીં કરવાની કે આ મારે નથી આવતું. પહેલું છે તમે માળા કરવા બેસો, ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, બરાબર. પછી તમે બીજું બધું વિચારો, પણ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ આદર પણ આવશે, ભક્તિ પણ આવશે ને એકાગ્રતા પણ આવશે જ. પણ આ એટલા માટે લખ્યું છે કે આ કરતા કરતા બીજું કંઈ કરવું નહીં, એટલા માટે લખ્યું છે કે એકાગ્રતા જરૂરી છે. કોઈ પણ જગ્યાએ બેસીને અથવા ચાલતા અને કોઈ પણ દિશા તરફ મુખ કરીને કરી શકો. કોઈ વાર ઊંઘ આવતી હોય તો ચાલતા ચાલતા કરી શકો છો. આમ બેઠા બેઠા કર્યા હોય તો બેસ્ટમાં બેસ્ટ છે.
પણ ચાલતા ચાલતા પણ કરી શકાય છે. કોઈ પણ દિશા તરફ કોઈ એવું કે પૂર્વ ઉત્તર આમ કરો તેમ કરો, એમાં કોઈ લાગુ પડતું નથી. ગમે ત્યાં બેસીને કરી શકો. બરાબર. આપણે વાત થઈ હતી કે કોઈ વ્યક્તિ ના ઘરમાં કોઈ મૃત્યુ થઈ ગયું હોય તો પણ કરી શકે, કોઈ નાહ્યો ના હોય તો પણ કરી શકે. કોઈ પણ પ્રકારનું સૂતક એમાં લાગતું નથી. તમે કોઈ પણ સમયે જાપ કરી શકો છો. એટલે વહેલી સવારે કરો તો બેસ્ટ છે. આપણે સૂર્યોદયના 1.5 કલાક પહેલાનો ટાઈમ છે એ બેસ્ટ છે. બટ દેટ ઇઝ નોટ કે કન્સ્ટ્રેન્ટ કે સવાર ના થાય તો નહીં કરવાની. એની ટાઈમ કરો ભાઈ. તમારે સાંજના કરો, રાતના ટાઈમ મળતો હોય રાતના કરો, માતાજીને ખાવાનું બનાવતા બનાવતા ટાઈમ મળતો હોય તો એમાં કરે. કોઈ ટાઈમનું બંધન નથી, કોઈ દિશાનું બંધન નથી, કોઈ જગ્યાનું બંધન નથી, કોઈ પોઝિશનનું બંધન નથી. સ્નાન કરતા પહેલા અથવા પછી પણ કરી શકો છો. કોઈ એમ કે મારે નાહવાની ટાઈમ અલગ છે તો એની પહેલા પણ કરી શકાય, પણ ગણતરી રાખીને કરો તો વધારે સારું. જે માળા હોય, માળા ઉપર આપણે જપ કરીએ તો 108 ગણાય આપણાથી, અને એટલા માટે માળા પર કરવું સારામાં સારું છે. શું નહીં કરવાનું? તો એવું નહીં કે એમાંથી કોઈ એક જ ભાગને, એક શબ્દને ઉઠાઈને જપ કરવો. આખા 16 નામનો જ જપ કરવાનો. બરાબર. જપ માળાના કૃષ્ણ માળા પર જપ ન કરવો જોઈએ. એટલે જે પહેલો મણકો છે એની ઉપર આપણે હરે કૃષ્ણ નહીં બોલવાનું. બરાબર. પુસ્તક વાંચતા વાંચતા કે મોબાઈલ જોતા જોતા કે ટીવી જોતા જોતા જપ નહીં કરવો. જપ કરવાના લાભ શું છે કે આખું તમારું પરિવાર છે એ આનંદમય થઈ જાય છે, અને પાપની પ્રક્રિયાઓ જે છે એનાથી બધાથી સ્વતંત્ર થઈ જાય છે. આપણું જે જીવન છે એમાં અસ્વસ્થતા અને સ્ટ્રેસ હોય છે એ દૂર થઈને એકદમ, જેને કહેવાય, જુઓ તમે આ ભગવાનના ભક્તો કેટલા આનંદથી એમનું નામ લઈ રહ્યા છે, એટલે મોક્ષ મળે છે. તો આ સાથે આજનો અધ્યાય પૂર્ણ થાય છે. આનું જે રિકેપ છે એ તમને સ્લાઇડમાં મળી જશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી. યસ. સો કંઈક પ્રશ્નો હોય તો લઈ લઈએ, નહીં તો પછી આપણે આજે કોઈને જેમને પ્રશ્ન હોય એ હાથ રેઝ કરી શકે છે. હરે કૃષ્ણ રેઝ કરી શકે છે. હંસા માતાજી, તમે અનમ્યુટ કરી શકો છો. હલો, તમે જે જાપનું કીધું ને, મારો ફોન આવ્યો એટલે એમાં મિસ થઈ ગયું. અચ્છા. આનો વિડીયો તમને આવતીકાલે ગ્રુપમાં મળી જશે તો તમે એમાંથી જોઈ શકો. કે વચ્ચે ફોન આવી ગયો ને. અચ્છા અચ્છા, કશો વાંધો નહીં, તમે એમાંથી જોઈ શકો છો. હરે કૃષ્ણ. પરેશ પ્રભુ, તમારે પ્રશ્ન છે, તમે હાથ ઉપર. પ્રભુ, એકચ્યુઅલી કાલે મેં પૂછ્યું હતું પણ ટાઈમના અભાવે તમે મને કીધું હતું કે કાલે બીજા દિવસે પૂછજો. હા, તો ફક્ત પ્રશ્ન એ છે, કાલે જે આપણે બલિદાનનું જે યજ્ઞમાં બલિદાન જરૂરી છે એના સંસદમાં પૂછું છું કે શું બલિદાનની વગર આપણે સારા મનથી, સાચી શ્રદ્ધાથી, સાચા શ્લોક બોલીને રીતિ રિવાજ મુજબ જેને કરીએ તો શું એ ફળતો નથી કે જ્યાં બલિદાનની જરૂર છે? મારે ફક્ત ધાર્મિક મહત્વ શું છે બલિદાનનું એ જાણવું છે. ઓકે, હું તો એવું માનું છું કે યજ્ઞની આખી પ્રોસેસ છે ને એ અત્યારના સમયમાં જેને કહેવાય કે એટલી અસરકારક નથી. યજ્ઞ આપણે જોયું હમણાં જ આજે જ સ્લાઇડમાં જોયું તો યજ્ઞ જે છે એ દ્વાપરમાં કામ લાગે છે, રાઈટ? તો અત્યારનો આપણો કળિયુગ છે એ કળિયુગમાં એ એટલે નથી કામ લાગતું. એક તો પવિત્ર વ્યક્તિ નથી હોતા, અને પવિત્ર ઉચ્ચારણ જેને કહેવાય સાચા ઉચ્ચારણ નથી હોતા. એટલે અને આપણી પાસે જે જ્ઞાન છે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ એ ઘસાઈ ગયું છે, રાઈટ? નહીં તો પહેલા એક સમય હતો કે જ્યારે યજ્ઞમાંથી સાક્ષાત પુત્રને પેદા કરી શકતા હતા. દૃષ્ટધુમ્ન જેને પેદા કર્યો, તો એવા અસરકારક યજ્ઞો હતા. હવે એ અસરકારક રહ્યા નથી. એટલે આપણે કોઈના એના બિઝનેસ કે એની ઉપર આપણે અસર નથી કરવી, પણ મેઇન પોઈન્ટ એ છે કે આખી પ્રોસેસની જ વિશ્વસનીયતા જે છે એ ટુ અ લાર્જ એક્સટેન્ટ. તો તમે એમાં બલિદાન એનો એક ભાગ હશે, પણ અત્યારે ના સમયમાં ચૈતન્ય મહાપ્રભુ કહી ગયા છે કે એક જ યજ્ઞ કરી શકાય એવો છે, જે છે નામ યજ્ઞ. બાકી તમે એ પ્રોસેસ જ આખી આધારભૂત નથી રહી તો પછી એના એક ભાગ વિશે વધારે જાણીને એટલું બધું કંઈ ફાયદો નથી, મને એવું લાગે છે. હરે કૃષ્ણ. એ લોકો આજકાલ પ્રાણીની જગ્યાએ
કોઈ પણ એક કોળું કે એવું કઈ વસ્તુ લઈને એના ઉપર મંત્ર બોલીને એને કંકુથી લાલ કરીને એને કરતા હોય છે. સો દેટ ઇઝ ઓલ પ્રોસેસ, જેને કહેવાય કે જસ્ટ એક એના માટે. પણ nobody knows રિયલ પ્રોસેસ, અને જે આજે કરી રહ્યા છે બધું ધંધાથી થઈ ગયું છે. એટલે દેટ્સ વાય ઇટ્સ વેરી વેરી કોઈ કશું ના કરતું એના માટે બરાબર છે. જે આખો દિવસ જેને કહેવાય કે ભોગમાં જ રચ્યા પેટે જ્યારે રહેતા હોય એ લોકો કશું ના કરે ને કંઈક કરે તો એના માટે બરાબર છે. પણ અહીંયા આગળ જે ગીતાના યજ્ઞમાં આવ્યા, જેને ભગવાનનું આટલું બધું સાંભળ્યું, આજે 6 દિવસ થઈ ગયા, 6 દિવસથી તમે સાંભળો છો, તમને જે ખબર પડી, પછી તમે તમારે હાયર જે પ્રોસેસ છે એ એડોપ્ટ કરવી જોઈએ. હરે કૃષ્ણ. પ્રભુ એક જસ્ટ જનરલ બીજો ક્વેશ્ચન છે કે તમે કીધું કે માળામાં પહેલો મણકો આપણને ભગવાનનું નામ ના લેવું જોઈએ, પછી બીજા મણકાથી લેવું જોઈએ, બરાબર છે ને? એમનું એનું કારણ શું છે? એટલે જસ્ટ મારે જાણવું છે મારા નોલેજ માટે. ના, આમાં શું છે કે પહેલા મણકા ઉપર આપણે કીધું એમ સૌથી પહેલા શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ ગૌર ભક્તવૃંદ એ બોલીને આપણે આશીર્વાદ લઈએ છીએ. પહેલી વાત તો એ. બીજું કે એ મણકાથી જો આપણે સામાન્ય લેવા મળીએ ને તો પછી આપણે આખું ફરી જઈએ, પછી તો આપણને ખબર જ ના રહે કે કેટલી માળા થઈ. એટલે મેઇન મણકો મોટો એટલા માટે રાખ્યો હોય કે ત્યાં આવીએ એટલે આપણે આખી માળા ચેન્જ કરી નાખવાની, સાઈડ ચેન્જ કરી નાખવાની હોય, રાઈટ? તો બીજી સાઈડથી પછી માળા ચાલુ કરવી પડે. એટલે આપણું કેલ્ક્યુલેશનમાં ક્યાંય મિસ્ટેક ના થાય એટલા માટે એ જરૂરી છે કે આપણે મેઇન મણકા ઉપર પંચતત્વનો મંત્ર બોલવાનો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. થેન્ક યુ. હરે કૃષ્ણ. આદિત્ય પ્રભુજી, તમે તમારો ક્વેશ્ચન પૂછી શકો છો. આદિત્ય શાહ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુ, મારે સવાલ છે કે વચ્ચે એક શ્લોક આવ્યો હતો જેમાં અર્જુન પૂછે છે કે મન આટલું ચંચલ છે તો એને સ્થિર કેવી રીતે રાખવું? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિરંતર પ્રયાસ કરવો જોઈએ અને વૈરાગ્ય હોવું જોઈએ. તો પ્રભુ, તમે વૈરાગ્યનું કીધું, પણ પ્રભુ મારે પૂછવું છે કે આ કલયુગમાં કેવી રીતે નિરંતર પ્રયાસ ચાલુ રાખવા જોઈએ જેથી મન સ્થિર થાય? હરે કૃષ્ણ. એ બહુ જ તમારો પ્રશ્ન જેને કહેવાય કે પરફેક્ટ પ્રશ્ન છે. પણ એ જ કીધું છે કે ધ્યાન ને યોગ આપણો અત્યારનો સમય માટે શક્ય જ નથી. અત્યારના સમય માટે જે ભક્તિની પ્રોસેસ બતાવી છે એમાં તમે ઇન્વોલ્વ થાઓ. તમારી ઇન્દ્રિયોને તમે બુઠ્ઠી બનાવશો તો કામ નહીં ચાલે. જે ઇન્દ્રિયો છે એને સાચી જગ્યાએ ઉપયોગ કરવાની છે. આપણને ભગવાને સરસ જેને કહેવાય કે નાક આપ્યું છે તો શેના માટે આપ્યું છે? ભગવાનના ચડાયેલા ફૂલોને સૂંઘવા માટે, રાઈટ? ભગવાને જીભ આપી છે શેના માટે આપી છે? હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માટે અને ભગવાનને ધરાયેલો ભોગ હોય એનો પ્રસાદ લેવા માટે. આપણને કાન આપ્યું છે શેના માટે? તો હરે કૃષ્ણ મંત્ર સાંભળવા અને ગીતાને સાંભળવા માટે. એવી રીતે આપણી જેટલી બી ઇન્દ્રિયો છે એને ધીમે ધીમે તમે જેટલું ભગવાનમાં પ્રવૃત્ત કરતા જશો એના કાર્યોમાં, તો ઓટોમેટિકલી તમારા મનનો કંટ્રોલ સુગમ થઈ જાય છે, રાઈટ? અને લાખો લોકોનો અનુભવ છે, એવું નહીં કે 1, 2, 3, 4 લોકોનો અનુભવ છે. તમે જુઓ તો મને એવું લાગે છે કદાચ લાખો ને કરોડો લોકો આ પ્રક્રિયાને અનુરૂપ એને ફોલો કરી રહ્યા છે. આજે ખાલી આપણો ગીતાના જ એમાં તો લાખો લોકો એને ફોલો કરી રહ્યા છે. એટલે તમે રોજ ભગવાનને શણગાર કરો, ભગવાનની આરતી કરો, તમે એને ભોગ લગાવો, તમે માળા કરો, બસ આટલું જ તમે દિવસના શરૂઆતના તમે અમુક 1.5-1.5 કલાક તમે આટલા ઇન્વેસ્ટ કરી શકો તો આખો દિવસ તમને લાગશે કે તમારું મન પ્રફુલ્લિત રહે છે અને તમને ખરેખર જેને કહેવાય કે એને કંટ્રોલ કરવામાં બહુ વધારે મહેનતની જરૂર પડતી નથી. નહીં તો તમે જે તમારો જે નોકર હોય એને બહુ ફટવાડ્યો હોય, ફટવાડ્યો શબ્દ હું વાપરું છું પણ મને ઇમિડિયેટલી બીજો કોઈ શબ્દ યાદ નથી આવતો, કે તમે એને બહુ છૂટ આપેલી હોય, રાઈટ? એને કંઈ પણ અજુગતું કાર્ય કરે, તમે એને ટોક્યો ના હોય પહેલાથી, તો પછી એ એકદમ આપણા કંટ્રોલની બહાર જતો રહે. તો પછી તમે એને કંટ્રોલ કરવા જાઓ તો કંટ્રોલ ના થાય. એના બદલે એને એવા કામ આપવાના કે જે કામમાંથી સારા કામમાંથી એ ઊંચો ના આવે અને ધીરે ધીરે એ કામ તમારે જે જોઈતું હોય એ કામ થાય એની પાસે. એટલે એને આ કામે લગાવવાના. તમારે એને ભગવદ્ ગીતા વાંચવામાં લગાવો મનને, ભલે ખબર ના પડે, કોઈ શબ્દો ઉપરથી જતા રહે તો પણ વાંચો. ઓટોમેટિકલી મનનો કંટ્રોલ વધશે. આ બધાનો અનુભવ છે, આ કોઈ નવી વાત નથી હું જે કહું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એક નિરાલી માતાજીનો ક્વેશ્ચન છે ચેટમાં પ્રભુજી કે માતાજી હરે કૃષ્ણ સાચું છે તો ઇસ્કોનના બધા ભક્તો હરે કૃષ્ણ કેમ બોલે છે?
તેનો મતલબ પણ બદલાઈ જાય ને? મને બહુ સમજાણો નહીં પ્રશ્ન પ્રભુજી. અને નિરાલી માતાજી જો અનમ્યુટ કરી શકતા હોય તો મને એવું લાગે છે કે ક્લેરિટી વધારે આવશે. નિરાલી માતાજી તમે અનમ્યુટ કરી શકશો? પ્રભુજી તમે જવાબ આપવા માંગશો આ ક્વેશ્ચન નું ચેટમાં? પ્રશ્ન જ નથી સમજાતો એટલે ઓકે, તો લેટ હર અનમ્યુટ. મીનવાઇલ નિકેતા માતાજી તમે અનમ્યુટ કરી શકો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે મને એટલે જેમ કે યોગામાં અત્યારે કીધું ને કે જે મન છે એ હવા કરતા પણ વધારે તેજ ચાલે છે. તો આ જે મનને આપણી જે મનની ઇન્દ્રિયો છે અને મનના વિચારોને જે કંટ્રોલ કરવો હોય તો તમે કીધું કે પ્રભુજીનું નામ લેવા, પણ શરૂઆત જ મન જ તમારું ચંચલ હોય તો કેવી રીતે એમાં જોડાવું એ બહુ મહત્વની વસ્તુ છે. એમ તો કેવી રીતે મનને શરૂઆતમાં જ કંટ્રોલ, જેમ તમે અષ્ટાંગ યોગમાં યમ નિયમ માટે તમે કીધું કે યમ નિયમ આસન પ્રાણાયામ, તો એકદમ યમ નિયમથી શરીરને લાગુ ન કરી શકીએ આપણે કામ કરવા માટે, આધ્યાત્મિક તરીકે જવું હોય તો કેવી રીતે એનો રસ્તો જવો જોઈએ એમ? ઓકે, થેન્ક યુ ફોર આસ્કિંગ ધ ક્વેશ્ચન. શરૂઆત થાય ને તો શરૂઆતમાં એવું હોય કે તમે જ્યારે નામ લો તો તમારું મન આમ તેમ ફરતું હોય એવું બની શકે, પણ તમે જો કન્ટિન્યુ રાખો તો ધીરે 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 એવું બને કે, અને એ મેં પોતે અનુભવેલું છે ને ઘણા લોકોએ અનુભવેલું છે કે ઓટોમેટિકલી મનને ખબર પડે કે હવે આમને ડિસિઝન કરી લીધું છે, નિશ્ચય બનાવી લીધો છે કે મારે આ સમયે ભગવાનનું નામ લેવાનું છે અને આટલું નામ તો લેવાનું જ છે. એવું જ્યારે રિયલાઇઝ થાય તો ઓટોમેટિકલી પછી તમને એમાંથી રસ જાગવા મળે, રાઈટ? એટલે ઇટ્સ અ પ્રોસેસ. શરૂઆત પહેલું ડગલું હંમેશા આપણને એવું લાગે કે સફળ થઈશું કે નહીં, સફળ થઈશું કે નહીં, પણ એક ડગલું તમે ભરો, એક માળા કરવાનું તમે ચાલુ કરો, 7-8 મિનિટ થાય, ગમે તેમ કરીને એક માળા કરવાની, બરાબર? તમે એક માળા આખા દિવસનો કોઈ પણ સમય તમે પકડી લો, કોઈ પણ જગ્યા પકડી લો, તમે ગમે તેમ કરો કે મારું મન ગમે ત્યાં ભાગશે ને તો હું એક માળા કરીશ. તમે જુઓ, ભગવાન 10 ડગલા ચાલે તમારી બાજુ, તમે એક નિયમ પકડો તો તમે એક ચાલુ કરો અને ખરેખર તમને એમ લાગશે કે ના, ઇટ ઇઝ વેરી ઇફેક્ટિવ. અને જેવી રીતે આપણે વાત થઈ એમ સમય, સારો સમય જો હોય સવારનો ને એ સમય કરો, અને બીજા બધા બી જો તમે કરી શકો, ખાસ કરીને પ્રભુપાદના પુસ્તકો વાંચવાનું જો એ કરી શકો તો જેને કહેવાય સોનામાં સુગંધ મળે, રિસ્પોન્સ બહુ ફાસ્ટ મળે, બરાબર. એટલે એ કરો. પ્રભુપાદનો ભાવાર્થ વાંચો અને ચોક્કસ મન બનાવીને એક માળા કરવાની, એક માળા કરવો એ નિયમ રાખો તો ચોક્કસ ફાયદો થશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. સીવી વ્યાસ પ્રભુજી તમે અનમ્યુટ કરી શકો છો? સીવી વ્યાસ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે આ જપ યજ્ઞ જે બતાવ્યો, જપ કરતા કરતા કોઈ એક એવું સ્ટેજ ક્યારે આવે કે જ્યારે આપણને કંઈક ભગવાનની અનુભૂતિ થાય? હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ. હા, ભગવાનની અનુભૂતિ ક્યારે થાય? ભગવાનની અનુભૂતિ થતા પહેલાના ઘણા બધા સ્ટેપ છે, એટલે આપણે એ સ્ટેપમાંથી ક્રમશઃ પસાર થઈએ ને એટલે આપણને ખબર પડે. દાખલા તરીકે બહુ જ ભૂખ લાગી હોય, બરાબર? સમજો કે હું રોજ 1 વાગે બપોરે જમું છું, તો હું બહુ જ કોઈક દિવસ જેને કહેવાય કે 10 મિનિટ મોડો આવ્યો, હું જમવા બેઠો, પહેલી રોટલી ખાઉં તો થોડોક સંતોષ થાય, બીજી રોટલી ખાઉં તો થોડોક વધારે સંતોષ થાય, ત્રીજી ને ચોથી પૂરું થઈ ગયું, પછી એમ થાય કે બરાબર ખવાઈ ગયું. એટલે આપણે પોતાને જ ખબર પડે કે મને થોડો જેને કહેવાય સેટિસ્ફેક્શન આવવા મળ્યું છે, સંતોષ થવા મળ્યો છે. એટલે એ ગ્રેજ્યુઅલ પ્રોસેસ છે. આપણે જેમ વિચારીએ કે ભગવાનનો સાક્ષાત્કાર, ભગવાનને નજરે જોવા, તો ભગવાન તો તૈયાર છે બતાવવા માટે, પણ આપણે તૈયાર નથી એટલા. એટલે આપણે આપણી જાતને સિઝનિંગ કરીને તૈયાર કરવી પડે. એટલે એ સિઝનિંગ શું છે કે આપણે જે આચાર્યએ કીધું છે, જે પ્રભુપાદ કહી ગયા છે, એ પ્રોસેસ ફોલો કરીશું તો ચોક્કસ આપણે સિઝનિંગ થઈ જશે. પ્રભુપાદે ગેરંટી આપી છે કે જે આ પ્રોસેસ ફોલો કરશે એ પ્રોસેસથી એમને ભગવત ધામમાં પાછું જવા મળશે. એટલે આપણું આ જીવન પૂરું થાય તો આપણને પાછા ગોલોક વૃંદાવન ધામમાં જવા મળે. એટલે ઇટ્સ અ પ્રોસેસ. આપણે આચાર્યના શબ્દોમાં વિશ્વાસ રાખવાનો છે, અને એ વિશ્વાસ આપણે ધીરે ધીરે કેળવી શકીએ જેમ જેમ જપ કરીએ એમ, તો ચોક્કસ આપણને ભગવાનના દર્શન થાય. એટલે
એ કઈ બહુ મોટી વાત નથી. પ્રભુપાદ તો એવું લખે છે કે મોટી વસ્તી અત્યારે એ બાજુ જ છે. આપણે અહીંયા જે પડ્યા છીએ એ તો બહુ જ ઓછા ટકા છે, વેરી ફ્યુ %. બાકી બધા તો એમની સાથે એમના ધામમાં મજા કરે છે. એટલે બટ ધેન પહેલું પગલું બહુ મહત્વનું છે. આપણે જપ કરવાનું ચાલુ કરીએ તો ઇટ ઇઝ અ રિયલાઇઝેશન. તમને એમ થાય કે હા હવે આ કામ કરું, આ સેવા કરું, આ સાધના કરું, આ સત્સંગ કરું, બુક વાંચવાની બહુ પ્રેરણા થાય અને તમને જીવન બદલાયેલું લાગે. એટલે કહેવાય ને કે એક રોટલી ગયા પછીનો જે અનુભવ થાય એ તો ઇમિડિયેટલી થવા મળે. પછી ધીમે ધીમે આપણે જેટલું વજન મૂકીએ એટલું પલ્લું સામે ઊંચું આવે. આપણે જેટલું બી પ્રયત્ન વધારે કરીએ ભગવાન તો 10 ડગલા દોડે એવા છે આપણી બાજુ. એવું છે. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મેહુલ પ્રભુજી, તમે પ્રશ્ન પૂછી શકો છો. લાસ્ટ ક્વેશ્ચન માતાજી. અને પછી એક અશ્વિન પ્રભુનો ક્વેશ્ચન છે પ્રભુજી. 2 ક્વેશ્ચન છે. મેહુલ પ્રભુજી. અશ્વિન પ્રભુ. હા પ્રભુજી, આપણે ગીતાનો આપણે આ ધ્યાન યોગનો શ્લોક નંબર 46, યોગી પુરુષ તપસ્વી જ્ઞાની તથા કર્મી કરતા શ્રેષ્ઠ છે, માટે હે અર્જુન સર્વ પરિસ્થિતિમાં તું યોગી થા. અને એટલે એમ તો તમે જે પણ સમજાવ્યું સાર સ્વરૂપ કે વર્તમાન સમય જે છે તે જપ બેસ્ટ છે, કેમ કે એટલો સમય નથી વગેરે, પણ આપણી જે હેલ્થ છે તેના માટે જે યોગના જે અંગ આપ્યા છે, આસન પ્રાણાયામ, આ બધું પણ મહત્વપૂર્ણ તો છે જ ને પ્રભુજી. યોગનો મિનિંગ આપણે ચેપ્ટર શરૂ થતા પહેલા જ ક્લિયર કર્યો. યોગ એટલે શું? ભગવાન સાથે જોડાવું. અને ભગવાન આ અધ્યાયમાં 3 વસ્તુ કહે છે, રાઈટ? મત ચિત્ત એટલે ચિત્ત મારા. આ યોગના અધ્યાયમાં ભગવાન કહે છે. બીજું કહે છે મત પરા એટલે મારામાં મન રાખ, મારામાં પરોવાઈ જા. મત ચિત્ત મત પરા. અને છેલ્લે કહે છે મત સ્થાન એટલે ભગવાનના ધામમાં ભગવાન લઈ જાય, જો આપણે આ ભગવાન સાથે યોગ કરીએ તો. એટલે બાકી બધું જે છે ને આખી પ્રોસેસ, એ પ્રોસેસ ડેફિનેટલી કામ કરે, પણ એ માટેનું વાતાવરણ અત્યારે નથી, એ માટેનું શરીર આપણી પાસે નથી, એ માટેની અનુકૂળતાઓ આપણી પાસે નથી. કે આપણે ખાલી એમ વિચારીએ કે હું ખાલી પ્રાણાયામ લઈ લઉં અંદરથી, કે ખાલી હું અંદર આસન લઈ લઉં, તો આખી પ્રોસેસને આપણે આપણા મરજી પ્રમાણે આપણા અનુકૂળતા પ્રમાણે ટુકડા કરી નાખ્યા અને કીધું કે હું આ લઉં ને આ નહીં લઉં, તો એ ના ચાલે. પ્રોસેસ તો આખી પહેલે યમથી જ ચાલુ થાય છે. યુ હેવ ટુ લીવ યોર હોમ. તમારે એકાંત જગ્યાએ જવું પડે, ત્યાં રહેવું પડે. તો એ પહેલી કન્ડિશન જ પોસિબલ નથી, રાઈટ? તો પછી તમે ખાલી એમાંથી આસન લઈ લો કે પોસ્ચર લઈ લો કે પ્રાણાયામ લઈ લો, તો ઇટ્સ ઓનલી કન્વિનિયન્સ. હું મારી અનુકૂળતા પ્રમાણે થોડું લઉં છું, તો એનો પછી ફળ જે છે એ બહુ લિમિટેડ મળે. અને બીજું કે આપણું ફોકસ છે ને હંમેશા આજે ગીતામાં આટલું બધું સાંભળ્યા પછી, વાંચ્યા પછી, જાણ્યા પછી એ હોવું જોઈએ કે ઓનલી બોડી ઇઝ નોટ માય ફોકસ, રાઈટ? તમે થોડું આસન કરીને શરીર સારું રાખો તો ઇઝ ધેટ ધ ઓનલી થિંગ? એક ઉદાહરણ નામાનિષ્ઠ પ્રભુ આપતા હોય છે કે તિરુપતિ બાલાજી જાય ને બધા, તો ત્યાં આગળ પેલું તિરુમલાઈ કરીને ટેકરી આવે, તો લોકો ચડીને જાય એ ટેકરી. ઘણા લોકો પાલખીમાં જાય, અલગ વાત છે. તો ચડીને જાય ને તો કે ખૂબ એને કહેવાય કે એક તો એક્સરસાઇઝ થાય, થોડુંક તમારું બોડી ફિટ થાય અને સરસ હવા મળે, ચોખ્ખી ઓક્સિજન મળે. પણ કોઈ માણસ ઉપર દર્શન કર્યા વગર જ વચ્ચેથી પાછો આવતો રહે કે મારે તો એક્સરસાઇઝ બી થઈ ગઈ અને મને સરસ ઓક્સિજન પણ મળી ગયો, તો એ ડાયો કહેવાય કે મૂર્ખો કહેવાય? મૂર્ખો જ કહેવાય ને. જે મેઇન દર્શન છે એ તો છોડીને આવ્યો. એટલે આપણે એવું છે કે આપણે શરીર માટે બધું વિચારીએ કે શરીર માટે બહુ સારું છે એટલા માટે કરીએ, પણ ઇઝ ધેટ ધ એન્ડ? શરીરમ ખલું સાધનમ, બરાબર છે, શરીરનો ઉપયોગ કરવાનો. પ્રભુપાદ કહે છે કે મારા ભક્તો જે ભગવાનના કાર્યમાં પરોવાયેલા હોય છે એને બીજા કશાની જરૂર નથી. આઈ થિંક આજનું જ સુવાક્ય છે, પ્રભુપાદના રોજ ડેલી સુવાક્યોમાં આવે છે. ઈ કે એને બધું જ અંદર કવર થઈ ગયું, તમારું પ્રાણાયામ ને ધ્યાન ધારણા સમાધિ બધું એમાં કવર થઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અશ્વિન પ્રભુ, તમારો પ્રશ્ન. હરે કૃષ્ણ પ્રભુજી. અને આજનો અધ્યાયને લગતો તો છે નહીં મારો પ્રશ્ન, જસ્ટ મારા નોલેજ માટે. કે શ્રીમદ ભાગવતજી અને શ્રીમદ ગીતાજી બંને વેદવ્યાસ ભગવાને લખ્યા છે, તો બંનેમાં અંતર શું છે? ઓકે, થેન્ક યુ, ગુડ ક્વેશ્ચન. ગીતાજી ભગવાન પોતે ગાયેલી છે, એટલે એ ભગવાને ગાયેલું ગીત છે. અને ભાગવતમ જે છે એ ભગવાનના ભક્તો અને ભગવાનની લીલાઓની કથા છે. એટલે જેને કહેવાય કે
ગીતાજી છે એ બધાનો સાર છે, બધા વેદો, ઉપનિષદો, પુરાણોનો સાર છે. પ્રભુપાદ કહે છે ગીતાજી ઇઝ ધ ફર્સ્ટ બુક. તમારે જો જીવનમાં સમય ઓછો હોય, અને ઓછો જ છે આપણા બધા પાસે, તો સૌથી બેસિક થિંગ, સૌથી પહેલા ભગવદ્ ગીતા યથારૂપ આપણે વાંચવી જોઈએ. 2 વાર 3 વાર વાંચો તો બી એનાથી આપણે સંતૃપ્ત ના થઈએ. પછી જો ટાઈમ હોય તો શ્રીમદ ભાગવતમ વાંચવાનું. સો શ્રીમદ ભાગવતમ ઇઝ ધ નેક્સ્ટ સ્ટેપ આપણા માટે. અને પ્રભુપાદે લખ્યું છે, તમે જોયા છે, એના વોલ્યુમ મોટા મોટા હોય છે, આટલા મોટા મોટા લગભગ 14 જેટલા વોલ્યુમ્સ છે. એટલે ઇટ્સ વેરી ડિટેલ. આજકાલ જેવું ચાલે છે સપ્તાહવાળું કામકાજ નથી કે એક સપ્તાહમાં ભાગવતમ પૂરું થઈ ગયું. ખાલી કૃષ્ણ લીલાઓની ખાસ કરીને એને જ ડિસ્કસ કરીને એ લોકો પૂરું કરી નાખે. એટલે એકચ્યુઅલી શ્રીમદ આપણે પ્રભુજી, હું સ્વામિનારાયણને બિલોંગ કરું છું, એટલે સ્વામિનારાયણને ફોલો કરું છું, પણ મને ગીતાજી મને બહુ જ ગમે છે, અને હું ડેલી ગીતાજી નો અધ્યાય વાંચું છું, અને મને બહુ જ મતલબ શ્રી કૃષ્ણ ભગવાન બહુ જ મને રસ છે, મતલબ અને મજા આવે છે મને આમ ગીતાજી વાંચવામાં. બહુ સરસ, બહુ સરસ પ્રભુજી, ખૂબ સરસ કહેવાય. તમે રોજ ગીતા વાંચો છો અને એનું પઠન કરો છો. ક્યાંથી બોલો છો અશ્વિન પ્રભુ? હું મુંબઈથી. ઓકે, થેન્ક યુ ફોર જોઈનિંગ. ધર્મેશ પ્રભુજી, એટલે આના વિશે ખાલી એક મેસેજ પેલો આપણે ભાગવતમમાં આપી શકીએ, તમારી આજ્ઞા હોય તો હું બોલો. આપી દઉં. એટલે અશ્વિન પ્રભુ અને સર્વેને આપણે પહેલા પણ કહેલું છે, અને જેમને બી ભાગવતમ સાંભળવામાં અથવા જાણવામાં રસ હોય તો આપણા બીજા ટેમ્પલ વાળી લિંક પર બી ક્લાસીસ થાય છે ભાગવતમના, જેમાં સવારે નામ નિષ્ઠા પ્રભુ 1 શ્લોક કરાવે છે, અને પછી 8:15 વાગે એમનો બીજો ક્લાસ હોય છે, જેમાં એ ડિટેલમાં 1 અથવા 2 શ્લોક ભણાવે છે. તો આપ જરૂરથી એમાં જોડાઈ શકો છો. હાવેવર એ ઇંગ્લિશમાં કરાવે છે, એટલે તમારી અનુકૂળતા જો ઇંગ્લિશમાં બી કરવાની હોય તો તમે જરૂરથી જોઈન કરશો, અને તમને બહુ જ સારો એક્સપિરિયન્સ થશે અને ઘણું બધું જાણવા મળશે. યસ, થેન્ક યુ માતાજી. આ બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજ હતો. સો જેને પણ ઇન્ટરેસ્ટ હોય, સવારે 5:30 વાગે પણ હોય છે, એમાં 1 શ્લોક હોય, અને બીજો કેટલો 8 વાગે, નહીં માતાજી? હા, બહુ સરસ. સો whoever can join. ઓકે, જય શ્રી માતાજી. હું અમે લોકો ફરી એકવાર લિંક મોકલી દેશું, એમાંથી તમે નોટ કરી લેજો. ટાઈમિંગ્સ અને બધા જ ટાઈમિંગ મોકલી આપશું, ટેમ્પલમાં જેટલા બી પ્રોગ્રામ્સ થાય છે બધા. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. પ્રભુ માતાજી, થેન્ક યુ કેવલ પ્રભુ, થેન્ક યુ જયશ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. નીલા માતાજી, હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ કુમાર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.